नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वत्सायाणं नमो वत्सायाणं नमो लोये सप्तसाहुणं नमो लोये सप्तसाहुणं ऐसो पंच नमकारो ऐसो पंच नमकारो सब पापपनासनो सब पापपनासनो मंगलानंच सव्येसिं मंगलानंच सव्येसिं परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदेह क्षेत्र मा विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु तेत्रीस कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु विद्राग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्र न रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो निज स्वभाव से सदगुरु अगुरु लघु सर्वज्ञ सूक्ष्मतमा सिद्ध परम गुरु सत्यम निश्चय वंदे
त्रिश कोटि दैवग विश्वहितार्थे स्वागतम् जगकल्याणकार्य नमे मंगलमय जो आशिषम् सिद्ध स्वरूपे मूर्तमो गलते भूल को माफ दो व्यवहारे सदबुद्धि हो निश्चय में अभिवृद्धि दो जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री चकेश्वरी माँ हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो प्राप्त थाओ हे श्री अम्बे माँ हे श्री भद्रकाली माँ हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन कायाथी आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय तेवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन अने स्याद्वाद मरण करवानी परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद सर्वे महात्माओं ने जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद वर्तमान जीवन नी अंदर आधुनिक परिस्थिति नी अंदर जे रीते आपणे बधा ज कर्मना उदयो अने संजोगो लईने आया छीए शारीरिक वाणीना अने मानसिक आ बधा संजोगो आम जोवा जोईए तो नॉर्मल नथी एबनॉर्मल छे एबनॉर्मल एटले भोगवटा वाला क्या सुख नो भोगवटो होय मानेला क्या दुख नो भोगवटो होय मानेला પણ નોર્મલ સંજોગો નથી અને એવા સંજોગોની અંદર આપણે જ્યાં વર્તમાન જીવનમાં વર્તમાન પરિસ્થિતિમાં વર્તમાન વિશ્વમાં જે રીતે જીવી રહ્યા છે એ આપણા આપણા પરિવારમાં કુટુંબમાં સમાજમાં રાષ્ટ્રમાં અને દુનિયામાં બધે ઠેકાણની જે પરિસ્થિતિ કહેવાય એ પરિસ્થિતિ એકંદરે મન વચન કાયની પરિસ્થિતિ જે બધાના ઉદય કર્મ લઈને આવ્યા છે એ એબનોર્મલ છે અને એને કારણે એકબીજા સાથે એડજસ્ટ થવું સમજવું
થોડું ડિફિકલ્ટ પડે છે, અને આ ડિફિકલ્ટ પડવાનું મોટું કારણ આપણો ઈગો છે. અને એ ઈગોની અંદર પાછો ઈગો ખરાબ નથી, ઈગો ઇન્ડિવિડ્યુઅલી ઈગો સારી વસ્તુ છે, પણ ઈગોમાં જે અંદર જે જ્ઞાન દર્શન છે ને એ ખોટું છે. ખાલી ઈગો એટલે અસ્તિત્વનું ભાન, પણ એ અસ્તિત્વના ભાનની અંદર જ્યાં દેહાધ્યાસ અને કર્તાપણું અને માલિકીપણું આવી જાય છે, જ્યાં રિલેટિવ સત્યનું ઇમ્પોર્ટન્ટ આવી જાય છે, ત્યાં માણસ ડિસ્ટર્બ થઈ જાય છે અને તેની સ્થિરતા અને સાહજિકતા એ ખોઈ બેસે છે. માટે આપણને કુદરતી રીતે આવું અદ્ભુત મુક્ત પુરુષોનું, વિતરાગોનું, અનુભવી પુરુષોનું, જે જે વસ્તુ એ અનુભવ કરે છે, એવા સમર્થ પુરુષોનું, જે આપણને સહજ સરળ અને સુગમ સાયન્સ, જેને આપણે આધ્યાત્મ વિજ્ઞાન કહીએ છીએ, જે વિજ્ઞાન કુદરતી કાનૂન અને કુદરત ઉપર આધારિત છે, એવું વિજ્ઞાન જે આપણને આપણા જ પુણ્યથી મળેલું છે અને આપણા ડેવલપમેન્ટથી આપણે સમજી શકીએ છીએ, ઉપયોગ કરીને અનુભવ કરી શકીએ છીએ અને આપણું ડેવલપમેન્ટ વર્ધમાન પર કરી શકીએ છીએ, આપણી દ્રષ્ટિ પરિપક્વ પર કરી શકીએ છીએ. આવું અદ્ભુત વિજ્ઞાન એ આપણને સાહજિક બનાવે, ધીમે ધીમે આપણે સહજ થવા માંડીએ. સહજ એટલે શું? સહજ એટલે એવું નહીં કે મન વચન કાયની પ્રવૃત્તિ બંધ કરી નાખી, ના, એ તો આપણા હાથમાં છે નહીં. સહજ એટલે મન વચન કાયાની, આપણા મન વચન કાયા હોય કે બીજાના મન વચન કાયા હોય, એને ઈઝીલી આપણે ડાયજેસ્ટ કરી શકીએ વિધાઉટ કમ્પ્લેન એન્ડ ક્વેશ્ચન, એ આપણું જ્ઞાન દર્શન સહજ થયું કહેવાય. આપણા જ્ઞાન દર્શનમાં કમ્પ્લેન ક્વેશ્ચન ના હોવા જોઈએ, મન વચન કાયાના ઉદયમાં જે હોય તે, એટલી એટલું આપણું જ્ઞાન અંદર સ્થિર શાંત અને સહજ થઈ જવું જોઈએ. તો પછી આ જગતની અંદર તમે આસાનીથી ગમે તેવા સંજોગોની અંદર બાયપાસ કરી શકશો, તમારા સમ્ય જ્ઞાન દર્શનમાં રહીને અથવા તો શુદ્ધ જ્ઞાન દર્શનમાં રહીને તમે બધા જ સંજોગોનો સંભાવી નિકાલ કરી શકશો, તમે મુક્ત રહી શકશો, તમે સહજ રહી શકશો, અને એને કારણે તમારે આ અજ્ઞાન નાશ કરવું પણ તમારા માટે ઈઝી થઈ જશે, નંબર એક. નંબર બે, આ સ્થિતિ તમારી જેમ જેમ વર્ધમાન થતી જશે એમ તમને પણ એટલો બધો આત્મવિશ્વાસ આવશે કે આવું સીધું સાદું સરળ વિજ્ઞાન જે હું અત્યારે અનુભવી રહ્યો છું એ દુનિયાને હું કેમ ના આપું, દુનિયાના લોકો મુશ્કેલીમાં છે અને મારો એક ભાવ છે કે આ વિજ્ઞાન નિષ્પક્ષપાતી રીતે કોઈ પણ જાતના ફોર્મેટ વગર જગત સમક્ષ રજૂ કરીએ, જેને કારણે જગતના લોકો પણ મુશ્કેલીમાંથી બહાર નીકળે. આને ઉત્તમ પ્રકારનો આધ્યાત્મિક ધર્મ કહેવાય છે, જે માનવ ધર્મમાં હ્યુમેનિટી આવે છે, મનુષ્યને શારીરિક માનસિક આર્થિક રીતે સામાજિક રીતે હેલ્પ કરવાની વાત આવે છે. એમ અહીંયા આગળ જે રીતે અહીંયા આગળ માનવતા છે એવી રીતે અહીંયા આધ્યાત્મિક ધર્મ છે, પેલો માનવ ધર્મ છે, રિલિજિયન ઓફ હ્યુમેનિટી. એમ આ રિલિજિયન ઓફ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે, આધ્યાત્મ વિજ્ઞાનનો ધર્મ. એ મારો ધર્મ છે કે બીજા લોકો પણ કેમાં વિજ્ઞાન સમજે, એ લોકો પણ આધિ વ્યાધિ ઉપાધિમાંથી સમાધિ અનુભવે, એ લોકો પણ શાંતિ અનુભવે, સ્થિરતા અનુભવે, ભીખ અને ભયથી મુક્ત થાય, ચિંતા મુક્ત સાને અનુભવે, દેહાધ્યાસ એ લોકોનો પણ મોડો પડતો જાય અને એ લોકોનું જીવન પણ શાંત સરળ અને સહજ બનતું જાય. આવો એક મારો ભાવ છે. મેં પરમાત્મા મને એવી શક્તિ આપ કે આ ભાવને રૂપકમાં લાવી શકું એવા મને સંજોગો મળે, એવી આપને પ્રાર્થના કરું છું અને કુદરત આપને પણ પ્રાર્થના કરું છું. મારો એક જ ભાવ છે કે હું જે સુખ પામ્યો છું, હું જે સમાધાનને પામ્યો છું, હું જે સ્થિરતાને પામ્યો છું, એ દુનિયાના લોકો પણ અનુભવે. આ જ મારો એક ભાવ છે, આ જ મારો એક અંતરાશય છે. અને આ તમારો ભાવ, આ તમારો અંતરાશય અને સંજોગોને આધીન તમારા પ્રયત્ન એ ઊંચામાં ઊંચા પ્રકારનું પુણ્યનું બંધિત પુણ્ય બાંધશે, જે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગોમાં તમારા માટે સહાયક થશે. જેમ સામાજિક રીતે હ્યુમેનિટીમાં ફોલો કરેલો જે ધર્મ છે એ પણ પુણ્ય બાંધે છે, પણ એ
સંસાર ને લાયક અને સહાયક પુણ્ય બન જાય છે. અહીંયા આધ્યાત્મ ને લાયક અને સહાયક એટલે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક પુણ્ય બન જાય છે. એટલે આવી રીતે આપણે પણ આપણા જીવનની અંદર એવી સુંદર રીતે આ વિજ્ઞાન ને ડાયજેસ્ટ કરીએ. મેં તમને ગયા સત્સંગમાં વાત કરી હતી સાહજિકતા, એના ઉપર મેં ડિટેલિંગમાં વાત કરી હતી. સાહજિકતા એ આપણું સેન્ટર પોઈન્ટ છે આધ્યાત્મ વિજ્ઞાનમાં પુરુષાર્થમાં. સાહજિકતા એટલે સરળતાથી વિકાસ થવો જોઈએ, આપણી પોતાની સ્થિરતા દિવસે દિવસે વર્ધમાન થવી જોઈએ. સ્થિરતા હું આંતરિક કહું છું, દ્રષ્ટિ ની કહું છું, જ્ઞાન દર્શન ની કહું છું, મન વચન કાયની એટલે પાછું કોઈને પઝલ ના થવું જોઈએ. એટલે અંદરની સ્થિરતા, અંદરની શાંતિ, અંદર નિરાકુરતા એવી સુંદર રહે કે બહારના કોઈ સંજોગોની આપણા મન વચન કાયા હોય કે બીજાના મન વચન કાયા હોય, આપણે એનાથી સંપૂર્ણપણે સંભાવમાં રહી અસર મુક્ત રહી શકીએ. અને એ રીતે આપણે આપણા જીવનની અંદર અજ્ઞાન નો નાશ કરી અને વિજ્ઞાનમાં વિજ્ઞાનનો ઉપયોગ કરી અને આપણું ડેવલપમેન્ટ વધાર્યા કરીએ, અજ્ઞાન નો નાશ કરીએ, ડેવલપમેન્ટ વધારીએ. અને આ રીતે અનેક લોકોને આપણા જ અનુભવની સુવાસ પ્રાપ્ત થાય એવી ભાવના, એવા પ્રયત્ન આપણે સૌ કરીએ. અને આ રીતે આપણે બધા જ પણ એક નવું મિશન લઈને બેઠા છીએ. એ મિશન વિશ્વની અંદર ભલે આજે કદાચ એનું સ્વરૂપ નાનું દેખાતું હોય, પણ કોઈ પણ વસ્તુની શરૂઆત જયારે બિગિનિંગ થાય ત્યારે નાની જ હોય, પણ એ બિગિનિંગ નું જયારે વિસ્ફોટ થાય ત્યારે દુનિયાના આમ જનતાને ખબર પડે કે આવું વિજ્ઞાન આ જગતમાં છે. માટે આપણે અત્યારે નાના પ્રયત્ન મોટા માટે જ કરવાના છે. અને આપણા જેમ પણ અનેક લોકો સાયન્ટિસ્ટ બને, અનેક લોકો સાયન્સ અનુભવે અને અનેક લોકો એકબીજાને શેર કરે, આવો એક વિશ્વની અંદર એક અદ્ભુત પ્રયોગ આપણે અદ્ભુત પ્રયોગ કરવા તરફ આપણે બધા જઈ રહ્યા છીએ. અને એમાં દરેકની પ્રાર્થના, દરેકની ભાવના અને દરેકના પ્રયત્નો એક વિશાળ તંબુ જગત કલ્યાણના યજ્ઞમાં વિશાળ તંબુની અંદર એક એક પિલર તરીકે એ કામ લાગવાના છે. તો આવો આપણે સૌ આ આધ્યાત્મ વિજ્ઞાનને ફરીથી પાછા ઊંડાણથી વિસ્તારથી અને પોતાના પ્રશ્નના પઝલના સોલ્યુશન રૂપે સમજવા પ્રયત્ન કરીએ. આપ સર્વ સાયન્ટિસ્ટોને મારી શુભેચ્છા છે. જય સચ્ચિદાનંદ. સ્વામીજી જય સચ્ચિદાનંદ. હા જય સચ્ચિદાનંદ. આટલું થોડું દૂર છે તો અવાજ પ્રોપર આવે છે? આવે છે. ઓકે, કરો છો એ માટે તો ઘણી બધી તમારી દૂરનું વિઝન હશે અને અમે લોકો બી પ્રયત્ન એમાં કરી જ રહ્યા છે. અને લગભગ જ્યાં જ્યાં જઈએ ત્યાં ઓટોમેટિકલી આવી વાત નીકળી જ જતી હોય, બટ નેચરલ. અને મારા ગ્રુપમાં બી એક દરેકની પોતાની એક માર્કેટિંગની સ્ટાઇલ હોય. તમે અમને જે સમજાયું કે અમે એમને એમ ફોલોઅપ ના કરીએ, એટલે મેં એક ઇંતેજારી જગાવવા માટે એક મેસેજ મૂક્યો કે મોક્ષે તમારે શું કામ જવું, તમારો મોક્ષે કેવી રીતે જવું એ તો તમારી જોડે શીખી લીધું, પણ તમારું આયોજન શું? તો 7 જણામાંથી કોઈ ઓછો રિપ્લાય આવ્યો કે મેં એને પછી છેડ્યો નહીં, પણ કઈ વાંધો નહીં, પ્રયત્ન કરીશું. હવે સવાલ એ નથી, ધીરે ધીરે અગાઉ બી એક સવાલ હતો કે જે રીતે તમે કહી રહ્યા છો અને સિદ્ધાંત છે કે તમારું આજનું જીવન કઈ પણ જે કમ્પ્લીટલી પ્રીલોડેડ છે, જેમાં આપણે કઈ પણ ફેરફાર કરી શકતા નથી, બરાબર છે, શ્વાસ લેવાને પણ આપણે આમાં સમર્થન નથી. ઉપર એક પ્રકૃતિ છે કે કોઈ બી સિદ્ધાંત ઉપર ઓબ્ઝર્વેશન કરે જાવ અને જ્યાં એ સિદ્ધાંત આપણને ડિસ્ટર્બ લાગતો હોય ત્યાં તમારી જોડે ડિસ્કસ કરી લઈએ. રાઈટ. આવે છે કે તમે એક ઉદાહરણ આપો છો કે જે તમે આજે કેવળ દર્શન કમ્પ્લીટ કરી તો એ નેક્સ્ટ બર્થમાં કેવળ જ્ઞાન નું બીજ પડશે. ના, બીજ તો એ વખતે પડે, નેક્સ્ટ બર્થમાં રિઝલ્ટ આવે. હા બરાબર, એગ્રી એમ જ કહેવા માંગુ છું. જે તમે આજે વાવ્યું એ આવતીકાલે આવે છે નેક્સ્ટ બર્થમાં. હવે એનાથી એક સ્ટેજ આપણે પાછળ જઈએ
તો એવું સમજી છે કે જે કેવળ દર્શન છે એ બી ગયા જન્મ નો પુરુષાર્થ છે. ધારો કે મેં આજે સવાલ એ છે કે આજનું કેવળ દર્શન છે એ ગઈકાલનું પ્રીલોડેડ છે. જવાબ આપો, હવે શરૂ કરું? આપો આપો આપો. ઓકે ઓકે. પહેલી વસ્તુ એ છે કે આપણે અધ્યાત્મ વિજ્ઞાન ની અંદર કેવળ દર્શન સુજિત પુરુષાર્થ છે, કેવળ જ્ઞાન પુરુષાર્થ નથી. કારણ કે આત્મા કેવળ જ્ઞાન સ્વરૂપ છે, પ્રતિષ્ઠિત આત્મા કેવળ દર્શન સ્વરૂપ નથી. આ પહેલું ફંડામેન્ટલ ડિફરન્સ. આત્મા કેવળ જ્ઞાન સ્વરૂપ છે માટે એમાં મહેનત જ નથી, પણ આ પ્રતિષ્ઠિત આત્મા કેવળ દર્શન સ્વરૂપ નથી માટે મહેનત છે, અને માટે એમાં પુરુષાર્થ છે. કારણ કે એમાં અજ્ઞાન છે અને એ અજ્ઞાન ને નાશ કરવો એ જ આપણો પુરુષાર્થ છે. એટલે પ્રતિષ્ઠિત એટલે કેવળ દર્શન ક્યારે કોઈનું ફિક્સ ના હોય, પણ કેવળ દર્શન થયા પછી કેવળ જ્ઞાન ફિક્સ થઈ શકે. અહીંયા સાહેબ એક કોયડો એવો થાય છે કે તો પછી આપણે ધારો કે આને આજ જન્મ મેં કેવળ દર્શન ક્લિયર કરી લીધું, તો એ પ્રીલોડેડ સિદ્ધાંત અહીંયા ડિસ્ટર્બ થઈ જાય છે સાહેબ. કારણ કે કેવળ દર્શન ને પ્રીલોડેડ શેમાં થાય કે કોઝ અને ઇફેક્ટ માં થાય? કેવળ દર્શન ને કોઝ ઇફેક્ટ માં નથી આવતું. હું તમને કહું, જે અમારી પ્રીલોડેડ આજની જર્ની છે અને તમે અમને જે જ્ઞાન આપ્યું એનાથી અમે જે કઈ બી પુરુષાર્થ કરીએ છે, નેક્સ્ટ બર્થ માં એ જ કેવળ દર્શન રૂપે ફાઇનલ નહીં થાય? જરૂર નથી. તમારે હંમેશા મેં આપ્યું છે, તમે સમજો અને તમે ઉપયોગ કરો, એના ઉપર ડિપેન્ડ છે. આજે અહીંયા આગળ 5000 મહાત્માઓ સાંભળે, સાયન્ટિસ્ટો સાંભળે છે, અને 5000 મહાત્માઓ એક જ સાંભળે છે, તો પણ બધાને અસર જુદી જુદી થાય. હું ડિપેન્ડ એક બહુ કે બે બહુ એની આરે ડિસ્કસ નથી કરતો, પણ જે આજે કેવળ દર્શન કમ્પ્લીટ મને થયું એ મારી ગયા જન્મ મહેનત ના આધારે થયું કે આ જન્મ ના પુરુષાર્થ ના આધારે થયું? ખાલી આટલું. ગયા અવતાર ની આગલા અવતાર નું ડેવલપમેન્ટ તો કહેવાય જ, અને આ અવતાર નો પુરુષાર્થ પણ કહેવાય. બે વસ્તુ કહેવાય. આ ગયા કેટલાય અવતારો ની મહેનત હોય, એક અવતાર ની નથી કેતો, કેટલાય અવતારો ની મહેનત હોય, અને પ્લસ આ અવતાર નો પુરુષાર્થ, જેના આધારે આપણને આ અવતાર માં કેવળ દર્શન થઈ શક્યું, બની શકે. કેટલા અવતાર ની મહેનત હોય એવું નહીં કે એક અવતાર ની એની ના નથી, પણ જે તમને કેવળ દર્શન આજે થઈ રહ્યું છે આજનો પુરુષાર્થ નથી. કેમ કે તમે ઘણી બધી વાર કહો છો કે તમે જે આજે ડેવલપમેન્ટ કર્યું નવું, એનું રિઝલ્ટ તમને નેક્સ્ટ બર્થ મળશે. તમારી સમજણ આજની પાકી, પણ તમે જેટલું પાકો એનું રિઝલ્ટ તમને આવતા ભવે જ મળશે. રાઈટ રાઈટ. આવતા જન્મે જે આપણે કેવળ દર્શન મહેસૂસ કરીએ છીએ અને કુદરતની પરીક્ષામાં પાસ થઈએ છીએ, એકચ્યુઅલી ગયા જન્મની સમજણ છે. પછી એ કેટલા દૂરના ભવ હોય એ આપણું ડિસ્કસ નથી. મતલબ હા, પણ હું શું કહેવા માંગુ છું કે કેવળ દર્શન જેને પણ થાય ને એની અંદર ટાઈમ ફિક્સ એટલા માટે ના હોય, કારણ કે પુરુષાર્થ એ ઇન્ડિવિડ્યુઅલ મેટર છે. જયારે એકવાર કેવળ દર્શન થઈ ગયું ને પછી કેવળ જ્ઞાન એટલા માટે ફિક્સ થાય છે કારણ કે એમાં પુરુષાર્થ નથી. એ કમ્પ્લીટ કોયડો ઉલજી ગયો સાહેબજી. અહીંયા પુરુષાર્થ શબ્દ હોવાથી જનરલ સ્ટેટમેન્ટ ના કરાય, ઇન્ડિવિડ્યુઅલ થઈ જાય. શું થઈ જાય? ઇન્ડિવિડ્યુઅલ થઈ જાય. ઓકે ઓકે. અહીંયા પુરુષાર્થ શબ્દ હોવાથી ઇન્ડિવિડ્યુઅલ થાય, પેલામાં પુરુષાર્થ નથી માટે જનરલ કહેવાય. જેટલા લોકોને આ અવતારમાં કેવળ દર્શન થશે, માનો કે લાખ ને થઈ ગયું, તો લાખે લાખને નેક્સ્ટ બર્થમાં કેવળ જ્ઞાન થશે કારણ કે પુરુષાર્થ નથી. એ વાત હું એગ્રી કરું છું, પણ કેવળ દર્શન કેમ થયું કે આગલા જન્મ નો પુરુષાર્થ, પણ એને આ જન્મ ના પુરુષાર્થ ને તમે જોઈન્ટ કરો છો ને ત્યાં એ પેલો સિદ્ધાંત ડિસ્ટર્બ થાય. હા, પણ તમે સમજ્યા જ નહીં. કેવળ દર્શન ક્યારે પરિણામ રૂપે હોતું જ નથી. કેવળ દર્શન પુરુષાર્થ રૂપે જ હોય દરેક વ્યક્તિ ને, દરેક વ્યક્તિ. પણ એ પુરુષાર્થ તો સાહેબજી આગલા જન્મ નો માનીએ કે નહીં? પણ એ તો કેરી ફોરવર્ડ થતું જાય ને, તમારું ડેવલપમેન્ટ કેરી ફોરવર્ડ થતું. કોઈક અવતારમાં મહેનત કરી, ના કરી, વધારે કરી, ઓછી કરી, આ બધું બધાને થવાનું. તમારી ભાષામાં એને કેરી ફોરવર્ડ નેક્સ્ટ બર્થમાં કેવળ દર્શન માટે તમે કેરી ફોરવર્ડ કર્યું.
તમે સમજ્યા કે કેવળ એક મિનિટ કેવળ જ્ઞાનનું બીજ પડવાથી એને નેક્સ્ટ બર્થમાં આપણે રિઝલ્ટ કહીએ છીએ. કેવળ દર્શનનું બીજ તમે લઈને નથી આયા, સાંભળો મારી વાત. કેવળ દર્શનનું બીજ હોતું નથી. કેવળ દર્શન છેક સુધી પુરુષાર્થ ઉપર આધારિત છે. તમે 98% સુધી તમે કેવળ દર્શનમાં પહોંચેલા હશો તો એ બીજા 50-100 અવતાર થઈ શકે છે. સાહેબજી આગળ મેં વાત કરી છે, અગાઉ તમારી એ વાત થયેલી છે, હું એ વાતને એગ્રી કરું કે મેં ચાલો 95% સુધીનું કેવળ દર્શન ગયા જન્મમાં ઓકે કરી, નેક્સ્ટ બર્થ 95% સાથે બોડી મારી આવી ગઈ અને એ જન્મ 5% અજ્ઞાન છે એ હું કમ્પ્લીટ કરું. એકચ્યુઅલી એ આગલા જન્મનું વાવેતર નથી, આ જન્મની કોઈ પણ વ્યક્તિની સમજણને આધારે મેં 5% ક્લિયર કર્યું તો મારું કેવળ ખુલ્લું થઈ ગયું એવું તમે કહેવા માંગો છો? હવે જો હું એ વાતને સાચું માનું તો જે આમ મારા 5% છે ત્યાં એ પેલો સિદ્ધાંત તમે કહો છો કે તમારું પ્રીલોડેડ છે એ વસ્તુ ડિસ્ટર્બ થઈ જાય. પણ કેવળ દર્શનને ક્યાં આપણે પ્રીસાઇડેડ કીધું છે એમ કહો છો? અચ્છા ઓકે ઓકે, મતલબ જે કેવળ દર્શન વાળો રસ્તો જે પ્રોગ્રેસિવ નો એ પ્રીલોડેડ નથી, એ તમે બિલકુલ નથી. ઓકે ઓકે, બસ એ જ દુવિધા હતી, બીજું કઈ. કેમ કે અહીંયા સિદ્ધાંત ને આને કોન્ટ્રાડિક્ટ થતું. કેવળ દર્શન ને આપણે ક્યારે પ્રી ડિસાઇડેડ કર્યું જ નથી, એને કાયમ માટે એક્ટિવ ફોર્મમાં પુરુષાર્થ રૂપે જ પ્રેઝન્ટ કર્યું છે. ઓકે ઓકે, મતલબ તમે અજ્ઞાન ગમે તેટલું હોય, ધારો કે અમે અત્યારનો જે અમારો પુરુષાર્થ છે કદાચ કાળ બરાબર હોય કે અમારી પ્રેક્ટિસ બરાબર હોય તો તમે એક એક દાખલો એવો બી લઈ શકીએ કે આજે ને આજે કેવળ દર્શન થઈને નેક્સ્ટ બર્થમાં કેવળ જ્ઞાન થઈ શકે, પણ એવું આ કાળમાં સંભવ નથી. પણ જો બીજો કાળ હોય તો અગાઉના ભૂતકાળના દાખલામાં એ અશક્ય પણ નથી. બરાબર છે, એ તમારી પરિપક્વતા ઉપર આધાર છે ને, તમારી પરિપક્વતા ઉપર આધાર છે. એવું નથી કે આ કાળમાં કોઈને કેવળ દર્શન ને કેવળ જ્ઞાન 2 કે 3 અવતારમાં ના થાય એવું ઇમ્પોસિબલ નથી. પણ આ ક્ષેત્રમાંથી ના થાય, પણ આ ક્ષેત્રમાં તમે એવી લાયકાત ધરાવો કેવળ દર્શન ની કે જેના આધારે મહાવિદ્ય ક્ષેત્રમાં જાઓ અને ત્યાં 5% પૂર્ણ કરો અને નેક્સ્ટ બર્થમાં તમને કેવળ જ્ઞાન થઈ જાય, સેકન્ડ બર્થમાં થઈ જાય તમને. મારું મનોમંથન આ જ બાજુ છે, એટલે ટૂંકમાં એ જવાબ ક્લિયર થઈ ગયો કે કેવળ દર્શન નું જે પુરુષાર્થ છે એ પ્રીલોડેડ નથી, તમે ગમે ત્યારે એને ઓપન કરી શકો છો. ને આપણે ક્યારે કેવળ દર્શન પ્રી ડિસાઇડેડ છે એવું આપણે ક્યારે કહ્યું પણ નથી. પણ તમે કીધું નહીં, પણ પેલો સિદ્ધાંત છે ને એને આને હું ખતવણી કરું તો જવાબ મેળ ના પડે ને સાહેબજી? એટલે કોઝ ઇફેક્ટ ની વસ્તુમાં કોઝ ઇફેક્ટ માં નથી આવતું કેવળ દર્શન. અચ્છા અચ્છા અચ્છા, નિર્દોષ જોવામાં તમારું ભૂલી જાઓ છો અને કાં તો તમારી જાતને નિર્દોષ જોવા એટલો ટાઈમ ડબલ રોલ પાડતા નથી. એવી રીતે મને તમારું ઓબ્ઝર્વેશન કરવાનું આવે ને તો ક્યારેક લોકો તમને એટલા અઘરા સવાલ પૂછી જાય ને કે જાણે કેવળ જ્ઞાની બેઠા હોય, એટલે ભાઈ મારું કેવળ દર્શન ક્લિયર. હું કેવળ જ્ઞાની નહીં કે તમે મને આ સવાલ પૂછો, એટલે તમારું તમે બિયોન્ડ માની લેજે આમ. પણ હવે એનીવે, એટલે ઘણી વખત મારું તમારું આ ઓબ્ઝર્વ હોય ને તો મને એ ઓબ્ઝર્વ હોય કે તમારાથી લોકોને જેમ જેમ ખુશી મળે એમ અપેક્ષા કેટલી વધતી જાય. જય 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 સચ્ચિદાનંદ સાહેબ. ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ પ્રભુ. રમેશભાઈ જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. હવે આપણે અહમનો, આપણે હમણાં શરૂઆતમાં સત્સંગ પહેલા જ આપણે કીધું કે અહમનો જે જ્ઞાન ભાગ છે પુરુષાર્થ એમાં જ રહેલો છે, અને એટલે આ પ્રમાદ છે, પછી પરપરિણીતિ સ્વપરિણીતિ એ બધું દર્શન એ બધું જ્ઞાન ભાગમાં જ આવે ને, પરિણતિ એની શુદ્ધ રહી શકે. પણ રે કે નહીં એ પાછું એના પુરુષાર્થ ઉપર આધાર. પુરુષાર્થમાં એ તો સમજાય ગયું, એ તો પુરુષાર્થ માટે છે. લેવલ સુધી મેક્સિમમ રહી શકે પણ રે એવું ના કહેવાય.
ખાસ તો મને એજ ગુચવણ હતી કે કારણ કે એના લેવલ થી આગળ તો એ ગમે એટલો પુરસાદ કરે તો શ્રીમદ રાજચંદ્ર જેવું થઈ જાય, ગમે એટલો પુરસાદ કરે પણ આગળ ના હાલી શકે. એટલે આપણે આપણું ડેવલપમેન્ટ વધારી શકીએ, પણ એટ એ ટાઈમ તો આપણું ડેવલપમેન્ટ હોય એ જ લેવલ નો પુરસાદ કરી શકીએ, પણ ડેવલપમેન્ટ અપગ્રેડ કરી શકીએ શકીએ. એટલે હવે તો આપણે તો પડશે બે બે પુરસાદ રહ્યા, એક તો ડેવલપમેન્ટ વધારવાનું રહ્યો અને પછી ડેવલપમેન્ટ પ્રમાણે પાછું પોતાની જાગૃતિ રહી. હા, અજ્ઞાન નાશ કરો છો એ તમારું ડેવલપમેન્ટ વધે છે, અને આ આ જગતના સનાતન સત્યનો ઉપયોગ કરો છો તે વખતે તમે એ ખાલી ડેવલપમેન્ટનો જ લઈને આવ્યા છો, એનો ઉપયોગ કરો છો અને પેલું તમારું અપગ્રેડ થાય છે. અપગ્રેડ થયેલું ડેવલપમેન્ટ નેક્સ્ટ સંજોગોમાં કામ કરશે, અને અત્યારે જે છે તમે ઓન ધ સ્પોટ કામ કરો છો એ તમારું લેવલ છે એટલું તમે કરી શકો, પણ પછી લેવલની સાથે તમારું ડેવલપમેન્ટ વધાર્યું તો એ વધેલું ડેવલપમેન્ટ નેક્સ્ટ સંજોગોમાં પાછું ઓટોમોડથી તમે એનો ઉપયોગ કરી શકો. બરાબર, ક્લિયર થઈ ગયું. હા, ક્લિયર થઈ ગયું સાહેબ. જય સચિદાન, જય સચિદાન, જય સચિદાન. હેલો, જય સચિદાનંદ. જય સચિદાનંદ. બે પ્રશ્ન છે. મિકેનિકલ આત્મા, પ્રતિષ્ઠિત આત્મા અને મૂળ આત્મા એક બાજુ, અને બીજી બાજુ હું, ભાવો અને મંગળદાસ. તો શું પ્રતિષ્ઠિત આત્મા એ જ ભાવો છે? અને બીજો પ્રશ્ન ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ, અને બીજી બાજુ પ્રયોગશા, મિશ્રતા અને વિશ્રતા, તો આ બી બંને સિમિલર છે? બે વચ્ચે કઈ રિલેશન છે? કહો કહો. આ આ આજે તમે કીધું કે કયા ત્રણ શબ્દો બોલ્યા? હું, ભાવો અને મંગળદાસ એક બાજુ, બીજી બાજુ ભાવ કર્મ, ભાવ કર્મ, ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ, અને આ બાજુ પ્રયોગશા, મિશ્રસા અને વિશ્વસા. હા, કહું. ભાવ કર્મ, દ્રવ્ય કર્મ અને નો કર્મ. ભાવ કર્મ એટલે કર્મ ચાર્જ કરો છો ત્યારે એને ભાવ કર્મ કહેવાય. કર્મ સત્તામાં રહે ત્યારે એને દ્રવ્ય કર્મ કહેવાય, અને ઉકલે ત્યારે નો કર્મ કહેવાય. બરાબર. બાંધો તારે ભાવ કર્મ, સત્તામાં રહે તારે દ્રવ્ય કર્મ, અને ઉકલે તારે નો કર્મ. અચ્છા, હવે આ જે ત્રણ વસ્તુ છે એને તમે ત્રણ શબ્દો કયા કીધા પછી? પ્રયોગશા, મિશ્રસા અને વિશ્રસા. મિશ્રસા જયારે બાંધો છો ત્યારે એને પ્રયોગશા કહેવાય, જયારે સત્તામાં હોય ત્યારે મિશ્રસા છે, અને ઉકલે છે ત્યારે વિશ્રસા. વિશ્રસા એટલે ખરી પડવું. એટલે એ જ વસ્તુ થઈ ને, એ જ વસ્તુ થઈ. પ્રેઝન્ટેશન ડિફરન્ટ વે થી છે. બરાબર, ઓકે. જય સચિદાનંદ. મારો ક્વેશ્ચન આપણા જયેશભાઈ જે વાત કરી એના અનુસંધાનમાં હતો કે આપણે ડેવલપમેન્ટ જેમ કેરી ફોરવર્ડ થાય છે અને કોઝ એન્ડ ઇફેક્ટ તો એ રેગ્યુલર રૂટિન પ્રમાણે છે, બરાબર છે. હવે આ અવતારમાં કેવળ દર્શન કોઈને થાય એમ જે વાત કરી દે એમ એ પ્રમાણે, એટલે મીનિંગ આપણું ડેવલપમેન્ટ ગયા જન્મનું તે પૂરું થઈ ગયું એટલે આ અવતારે ડેવલપ આપણું કેવળ દર્શન થાય છે, પણ અહીંયા શક્ય નથી એટલે બીજા ક્ષેત્રમાં શક્ય છે. તો એટલે ડેવલપમેન્ટ કન્વર્ટ ઇન્ટુ કેવળ દર્શન જયારે થાય ત્યારે, એટલે એની એ આપણી ઇફેક્ટ નથી ગણાતી. જો જો સમજાવો કે આપણે મેં આપણે ભૂતકાળમાં મેં સત્સંગમાં અનેક વખત વાત કરી છે કે 98% કે 99% પણ જો આપણને કેવળ દર્શન હોય તોય આપણા બીજા 25-50-100 અવતાર થઈ શકે. એ તો બરાબર છે. એટલે કોઈ ફિક્સ નથી કે આપણે 98 પહોંચ્યા એટલે નેક્સ્ટ બર્થમાં આપણને 2% પાસ થઈને કેવળ દર્શન થશે. એ ક્વેશ્ચન નથી. કેવળ દર્શન થવાનું હોય પછી બીજા ક્ષેત્રે, આ ક્ષેત્રે નહીં, પણ એ કેવળ દર્શન એટલે ગયા અવતારનું ડેવલપમેન્ટ માં કઈ
જે એમાં થોડું એડ થાય અવતાર પછી કેવળ દર્શન થાય કેવળ દર્શન થઈ ગયું એટલે અજ્ઞાન ખલાસ થઈ ગયું, એટલે બીજું કોઈ ઓપ્શન નથી. એ અજ્ઞાન ખલાસ થઈ ગયું એટલે જ કેવળ જ્ઞાન નું બીજ પડ્યું, અને બીજ નું ફળ નેક્સ્ટ બર્થ માં આવવાનું તમારે, એ ફિક્સ થઈ ગયું. કેવળ દર્શન ક્યારે ફિક્સ થતું નથી. ડેવલપમેન્ટ ખૂટતું હોય એ પૂરું થાય એટલે એ અવતારમાં કેવળ દર્શન થાય. કરેક્ટ. એ કહેવાનો ભાવ કે આપણું જે કન્ટિન્યુઅસ પ્રિન્સિપલ ત્યાં જળવાય છે એમ. બરાબર છે, પ્રતિષ્ઠાત્મા જયારે કર્મ પુરુષાર્થ કરતો હોય તો પરમાત્મા એ પુરુષાર્થ ને આધારે જે કર્મ ડિસ્ચાર્જ થયેલું છે એ ડિસ્ચાર્જ થાય, પણ નવ કર્મ માં એને જ્ઞાન થી અનાવરણ કરે છે. પ્રકાશ પરમાત્માનો છે જે અનાવરણ કરવાનો, અને પુરુષાર્થ પ્રતિષ્ઠાત્મા છે એટલે અનાવરણ કરનાર તો પરમાત્મા આત્મા થયો ને. ના ના ના, પરમાત્મા કશું જ કરતો નથી, એ આવરણ કરતો નથી, અનાવરણ કરતો નથી. આની વાત જ નથી. તમે જ આવરણ, તમે જ અજ્ઞાન થી પ્રતિષ્ઠિત આત્મા આવરણ લાવ્યું છે, અને એ જ પછી આત્માની દ્રષ્ટિ સમ્યક થાય એટલે એ જ આવરણ નો નાશ કરે છે. પ્રકાશ નો સ્વભાવ તો એનો તે જ રહે છે. નહીં, એ પ્રિન્સિપલે બરાબર કહેવાનો ભાવ તે છે કે પુરુષાર્થ કરનારો પ્રતિષ્ઠિત આત્મા જયારે અજ્ઞાન થી અજ્ઞાન ને નાશ કરે છે, પણ જયારે નાશ થાય એટલે જે અનાવરણ થયું એ તો પરમાત્મા નો પ્રકાશ ને લીધે અનાવરણ થયું ને. હા, એટલે નહીં, પરમાત્મા નો પ્રકાશ અજ્ઞાન અનાવરણ થયું, અજ્ઞાન વધ્યું એમાં, પણ એ જ અજ્ઞાન વધ્યું ને. પરમાત્મા ના પ્રકાશ હોય તો ના થાય તો સમજી ગયો. પણ એ છે ને, આપણે કોમન વસ્તુ છે કે અજ્ઞાન વધે છે પણ પરમાત્મા ના પ્રકાશ થી, અજ્ઞાન ઘટે છે પણ પરમાત્મા ના પ્રકાશ થી, અને અજ્ઞાન સંપૂર્ણ નાશ થાય છે પણ પરમાત્મા ના પ્રકાશ થી. એટલે પરમાત્મા નો પ્રકાશ તો આ ત્રણેય અવસ્થામાં ન્યુટ્રલ છે, ડિપેન્ડ ઓન યોર પુરુષાર્થ. એટલે આવરણ આવરણ કે અનાવરણ માટે ન્યુટ્રલ છે. હા, એને પ્રકાશ ને પોતાને આવરણ નથી, પ્રકાશ પ્રકાશનું જે ફેલાવવું છે એ ફેલાવવું એ તમારા વિઝન થી આવૃત થઈ જાય છે. હું દાખલો આપું તમને, સ્થૂળ દાખલો આપું ને, તમને જલ્દી ખબર પડશે. દાખલા તરીકે વ્યવહાર થી મેં લગ્ન કર્યા છે, હવે મારે પત્ની ને બાળકોને જોવાનું છે, તો મારી સમજણ લિમિટેડ થઈ ગઈ. બરાબર, મારી દર્શન, મારી સમજણ, મારો ઉપયોગ લિમિટેડ થઈ ગયો કે મારે આ લોકોને પાળવા પોષવાના છે પહેલા. હવે મારું વિઝન થઈ ગયું કે મારે આ સંસારથી મુક્ત થવું છે, અને શેના માટે મુક્ત થવું છે? સંસારના માણસો ખોટા છે, ખરાબ છે, નકામા છે એટલે નહીં, પણ મારે મારા સ્વ સ્વરૂપનો અનુભવ કરવો છે, અને એ અનુભવ કરવા માટે હું આ સંસારથી મુક્ત થઉં છું ફક્ત આત્માની અનુભૂતિ માટે. એટલે જ્યારે મારું દર્શન છે, હવે કોઈ પણ નાના કુંડાળામાં સીમિત રહ્યું નહીં. બરાબર, હવે દુનિયાની કોઈ પણ વ્યક્તિ મને આવશે તો મારો અનુભવ જેમ છે તેમ કહીશ, કારણ કે મારે તમે કોણ છે ઇમ્પોર્ટન્ટ નથી. તમને ઇન્ટરેસ્ટ છે તો હું તમને સમજાવવા તૈયાર છું, તમને ઇન્ટરેસ્ટ છે તો હું સમજાવવા તૈયાર છું, તમને ઇન્ટરેસ્ટ છે તો હું સમજાવવા તૈયાર છું. કારણ કે મારું કામ શું છે, વિશ્વ એ જ મારો પરિવાર છે. એટલે હમણાં તમે
દેવી દેશના શરૂઆતમાં કીધું ભાઈ અહંકાર ગમે તે સંજોગોમાં હોય એ અહંકાર તો જરૂરી છે, પણ એ અહંકાર પોતે જ્ઞાન પૂર્વક નો હોય તો એ ઉપયોગી છે આપણે મને. યસ યસ બરાબર છે. તું નથી સંભળાય છે? યા યા ક્લિયર ક્લિયર. એટલે આપણો જે અહંકાર, કારણ કે દરેક અત્યારે પાર્ટિસિપેટ દરેકને દરરોજ ના સંજોગો આવતા જ હોય છે. એ સંજોગો પછી ભારે હોય કે હલકા હોય, પણ એ સંજોગો એનો અહંકાર તો છે જ, પણ એ અહંકાર જો વિજ્ઞાન પૂર્વક નો હોય તો આપણે એ સંજોગો થી મુક્ત રહી શકીએ અને આપણે આગળ ડેવલપમેન્ટ કરી શકીએ. અને સેકન્ડ થિંગ, આપણે દરેક વસ્તુ હમણાં સાયન્સમાં ગ્રુપમાં ડિસ્કસ થાય છે, આપણે ચાર મુદ્દાઓ ધ્યાનમાં રાખી અને સ્પિરિચ્યુઅલ સાયન્સ કે મારા જીવન જ્યારે રજૂઆત કરતા હોય છે, મારા જીવનનો એક ધ્યેય હતો કે હું આ વિશ્વને એક નવી જીવન જીવવાની પદ્ધતિ આપીને જઉં. એમ ખાલી બધાને મોક્ષે જવું એટલા માટે નહીં, પણ મોક્ષે ના જવું હોય એવા પણ જગતના લોકો છે કે જેને ઉત્તમ પ્રકારનું મનુષ્ય જીવન જીવવું છે એ લોકો માટે પણ યોગા ફોર ફિઝિકલ ફિટનેસ, મેડિટેશન ફોર મેન્ટલ પીસ, અને માનવ ધર્મ ફોર હ્યુમેનિટી, અને મોક્ષે જોવું હોય તો આધ્યાત્મ વિજ્ઞાન. આવી રીતે આ ચાર પાયા આપીને વિશ્વ સમક્ષ હું જવા માંગુ છું. તો આ બધા ગ્રુપ માટે તો હું એવું માનું છું કે શરૂઆત આપણે દાખલા તરીકે કોઈ પણ ગ્રુપ નો વેડિંગ કરતો હોય કા પોતે ત્રિમંત્ર થી કરે અથવા મંગલાચરણ કે થી કરે, બે માંથી કોઈ એક વસ્તુ ઉપયોગ કરે, પછી એ દરેકને કે તમારી જે કઈક સમજણ રજૂ કરો, પછી એમાં જે હોય એકા બીજા એને ખુલાસા કરે. જેથી કરીને એની ખુલાસામાં નવા હોય તો આજે મેં જેમ કીધું તે ચાર મુદ્દાઓ એ રજૂ કરવા જોઈએ, ભાઈ આપણે આવું આમાં તમને આ રીતે આપણે આગળ વધી શકીએ, તો જેથી કરીને સામાન્ય માણસમાં કોઈ નેગેટિવિટી ક્રિએટ થવાની ક્વેશ્ચન ન આવે, કે ક્વેશ્ચન ઉભો ન કરે ભાઈ મને આ નથી આ નથી પસંદ કે આમાં છું તેમાં શું, ક્વેશ્ચન ન ઉભો થાય. એમ બરાબર છે, બરાબર છે. એટલે આવું મને પોતાને એવું લાગે છે, આ સર્વે કરા બધા આપણું ડિસ્કશન છે કે બધું ઓલા ઉપરથી એવું લાગે છે. કોઈ વ્યક્તિ ખોટા પ્રકારનું પ્રેઝન્ટેશન કરી નાખ્યું હશે તો પછી એને એક બે પ્રયોગમાં ખબર પડી જશે કે આ સેટઅપ થતું નથી, ધેન ધે ચેન્જ ઇટ. આપણે કઈ એવું નથી કે આમ જ કરવાનું આમ નહીં જ કરવાનું, એ આપણો કોઈ આગ્રહ નથી. તમને તમારા ગ્રુપમાં જે અનુકૂળ લાગે એક એક પ્રયોગો ધીમે ધીમે મૂકવાના, જે પ્રયોગો સક્સેસ થાય એ કન્ટિન્યુઅસ રાખવાના, જે પ્રયોગો સક્સેસ ના થાય એને ધીમે ધીમે ચેન્જ કરી નાખવાના. ધેટ્સ ઇટ, ઇટ્સ અ પ્રેક્ટિકલ થિંગ. ઓકે ઓકે, જય સચિદાનંદ. જય સચિદાનંદ. મારું મિશન શું છે કે હું કોઈ પણ પ્રકારના લો તમારા ઉપર થોપી નથી દેવા માંગતો, કે આમ જ કરો ને આમ ના કરો. અંતે અમે અંતે તમારું 5-15-25 વ્યક્તિઓનું જે ગ્રુપ છે એ બધાને શું એપ્રોપ્રિએટ લાગે છે પોતાના વિકાસ માટે એ પ્રમાણે આપણે ફોલો કરવાનું, અને કોઈ લાગે કે આ વસ્તુ જરા બરાબર નથી લાગતી તો એને રિમૂવ કરી દેવાની. ધેટ્સ ઇટ, એ બહુ પ્રેક્ટિકલ થવાનું. આપણે સારી વસ્તુ પણ ઘણી વખત પ્રેક્ટિકલ ના હોય તો આપણે એને ગૌણ કરી દેવી પડે પછી. દાદા ભગવાને પણ કોન્સેપ્ટ કીધો છે, વિદ્રાગો નો પણ આ સિદ્ધાંત છે. નો લો લો એ વિદ્રાગો નો સિદ્ધાંત છે, અને એ સિદ્ધાંત આપણને જ્ઞાની પુરુષ દાદા ભગવાન પાસેથી મળ્યો છે, નો લો લો. અને આપણે એ સિદ્ધાંત ને વરેલા છે કે કોઈ પણ પ્રકારની રિજિડિટી, જડતા અને ફિક્સ પણ એ આપણે કરવું નથી, હંમેશા ફ્લેક્સિબલ રહેવું. કારણ કે આ વિશ્વની અંદર પ્રકૃતિએ કરીને જડ થવાની જરૂર નથી, પ્રકૃતિએ કરીને જડ થવાની જરૂર નથી. ખ્યાલ આવે ને? બરાબર. દર્શને કરીને, જ્ઞાને કરીને તમે સ્થિર થઈ જાઓ, જ્ઞાન અને દર્શન તમારું અચળ કરો એ મંજૂર છે, પણ જે મન વચન કાયા અને એની સાથે સંકળાયેલા સંજોગો છે એમાં રિજિડિટી ની જરૂર નથી. નથી, બરાબર. ઓકે ઓકે, જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. કૌશિક ફરીથી.
કુદરત અને વ્યવસ્થિત ઉપર આપણે અગાઉ થોડીક વાત કરેલી, થોડીક વધારે ક્લેરિફિકેશનની જરૂર છે. કૌશિકને એવો ખ્યાલ છે કે કુદરત સંજોગોને ભેગા કરી આપે છે અને વ્યવસ્થિત પરિણામ આપે છે, રિઝલ્ટ આપે છે. તો આ બરાબર સમજ છે કે કુદરતને તમે વધારે ઇમ્પોર્ટન્સ આપો છો વ્યવસ્થિત શક્તિ કરતા? રાઈટ રાઈટ. પહેલી વસ્તુ એ કે જ્ઞાનીપુર દાદા ભગવાને જે વ્યવસ્થિત શક્તિ જે શબ્દ આપ્યો છે, એ શબ્દ એમને કેમ ઉદ્ભવ્યો એનો જો તમે ઇતિહાસ જોશો તો જ્ઞાની પુરુષના વિઝનમાં તે વખતે આ છ તત્વો હતા જેને આપણે કુદરત કહીએ છીએ. છ સનાતન તત્વો, એનાથી સાતમું તત્વ આ બ્રહ્માંડમાં કોઈ છે નહીં. સિક્સ ઇટર્નલ એલિમેન્ટ્સ, એનું એક નામ કુદરત હતું. હવે એ છ તત્વો કઈ રીતે કામ કરે છે? તો કુદરતી કાનૂનથી કામ કરે છે, જેને આપણે યુનિવર્સલ ટ્રુથ લો કહીએ છીએ. આ છ તત્વો જે કુદરતી કાનૂનથી કામ કરે છે, એના આધારે ઉભી થતી અવસ્થાને આપણે કુદરતી રચના કહીએ છીએ. કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના, આ ત્રણનું ભેગું કોમ્બિનેશન, એનું એક ટાઇટલ કેવું તો કહી શકાય કે જ્ઞાની પુરુષ દાદા ભગવાને આ આખી પ્રોસેસ નું નામ આપ્યું વ્યવસ્થિત શક્તિ. દાદા ભગવાને પોતે પણ કહ્યું કે અમારી આ 10 લાખ વર્ષની શોધખોળ છે, ઇટ ઇઝ નોટ ઓનલી વર્ડ, ઇટ ઇઝ અવર ઓન એક્સપિરિયન્સ ટુ પાસ સો મેની બર્થ્સ. એટલે શબ્દ નથી, પણ જે જે લોકોએ આ વ્યવસ્થિતને વિજ્ઞાનમાં કન્વર્ટ ના કર્યું એ બધા આજે વ્યવસ્થિત શક્તિને સમજવા માટે અસમર્થ છે. કારણ કે શબ્દ ઉપર ગયા એ લોકો, શબ્દ ઉપર જવાનું નતું. તમને સાયન્સ ખબર પડવી જોઈએ. આ સાયન્સ નું ટાઈટલ આપ્યું છે વ્યવસ્થિત શક્તિ. વ્યવસ્થિત શક્તિ શબ્દ છે એ સાયન્સ નથી, એ સાયન્સ નું ટાઈટલ છે. જેમ તમારું નામ એ તમારી બોડી નું ટાઈટલ છે, પણ નામ જયારે બોલું ત્યારે મને ખબર છે કે તમે, તમારી ઉંમર કેટલી છે, તમે લગ્ન કોની સાથે કર્યા છે, તમારા ફાધર મધર કોણ છે, તમારું એજ્યુકેશન શું છે, તમારી ઇકોનોમિકલ કન્ડિશન શું છે, તમારી હેલ્થ કેવી છે, તમે ક્યાં રહો છો, આ બધું જ મને ખબર છે. પછી હું કહું છું કે આ ભાઈ મગનભાઈ છે, પણ મગનભાઈ ની આખી ડિટેલ મને ખબર છે. Now I explain on the title of the person. So the Maganbhai is not equal to detailing. પણ ડિટેલિંગ જાણ્યા પછી મગનભાઈ બોલો ત્યારે તમને ખ્યાલ આવે કે મગનભાઈ એટલે શું. ખાલી નામ બોલવાથી ખબર પડતી નથી. એમ વ્યવસ્થિત ઇઝ અ ટાઇટલ ઓફ કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના. આ જો ત્રણ નહીં સમજાય તો વ્યવસ્થિત શક્તિ તમે સમજી શકવાના જ નથી કોઈ દિવસ, કોઈ કાળે નહીં સમજી શકો. તમને જયારે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના નહીં દેખાય, તમને કુદરતી કાનૂન નહીં સમજાય, તમને છ તત્વો નહીં સમજાય, તો વ્યવસ્થિત શક્તિ કેવી રીતે સમજાશે? નહીં સમજો પછી તમે નહીં સમજો વ્યવસ્થિત શક્તિને ડિટેલમાં સાયન્ટિફિકલી, એટલે તમે શું કહેશો કે સ્વામીજી મારે આરતી કરવી જોઈએ કે નહીં મોક્ષે જવા માટે? આવું કેમ પૂછ્યું? કારણ કે તમે ખરેખર તો સાયન્સ સમજ્યા જ નથી. જો સાયન્સ સમજ્યા હોય તો તમે આવો પ્રશ્ન ના કર્યો, મારે મહાવીરને પ્રાર્થના કરવી જોઈએ કે ના કરવી જોઈએ, મારે સિમંદર સ્વામીને પ્રાર્થના કરવી જોઈએ કે ના કરવી જોઈએ, મારે દાદા ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે ના કરવી જોઈએ, આવો પ્રશ્ન કેમ ઉભો થયો? કારણ કે તમે સાયન્સ ના સમજ્યા. જો તમે સાયન્સ સમજ્યા હોય તમને ખબર પડી હોય આ તો પ્રકૃતિનો સ્વભાવ છે ને, પ્રકૃતિ એ કુદરતી રચના છે, માટે કરવું ના કરવું એ ઓપ્શનમાં આવતું નથી, એ કમ્પલસરી પાર્ટ છે. કરો તોય કમ્પલસરી, ના કરો તોય કમ્પલસરી, પણ આ વિજ્ઞાન ના સમજાય એટલે તમારે પુરુષાર્થ રૂપે મને પૂછવું પડ્યું. નાવ યુ અન્ડરસ્ટેન્ડ માય પોઈન્ટ? હા, હવે તમે કઈ કહેવા માંગતા હતા? કરતા કોણ, એનો જવાબ તો વ્યવસ્થિત જ આવશે ને. કરતા કોણ, એનો જવાબ તમે વ્યવસ્થિત આપશો એની સાથે વાંધો નથી.
કોઈ તમને કહે છે વ્યવસ્થિત એટલે કોણ, તો તમે શું કહેશો? એક બીજી બાજુ સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ પાછું પાછું તમારે કરવું જ પડશે પાછું. તમે તમે કોઈ પણ દુનિયાની વ્યક્તિને તમે કહેશો કે આ તમે જે તમે ગુસ્સો કર્યો ને એ વ્યવસ્થિત છે. હવે તમે મને કોઈને શું સમજણ પડશે બોલો, તમે મને કહો શું સમજણ પડશે? ના પડે તો પછી તમે આમ કાન પકડો કે આમ કાન પકડો, તમારે પકડવા જ પડશે. આ વિજ્ઞાન નહીં સમજાય તો વ્યવસ્થિત શબ્દ કઈ જ કામ નહીં કરે. એ રેડીમેડ વર્ડ છે, રેડીમેડ. સાયન્સ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. સી ધીસ ઇઝ સ્પિરિચ્યુઅલ સાયન્સ. એમ દાદા ભગવાને અધ્યાત્મ વિજ્ઞાન શબ્દ વાપર્યો છે, અધ્યાત્મ ધર્મ નથી વાપર્યો. ધર્મમાં વિજ્ઞાન ની વાત નહીં કરવાની. ધર્મમાં તમને કીધું કે પૂજા કરવાની, આરતી કરવાની, માળા ગણવાની, ઉપવાસ કરવાના, મંદિરે જવાનું, મંત્ર બોલવાના, એટલે તમારે પાસે ક્વેશ્ચન નહીં કરવાનો. યુ ફોલો ધ ટ્રેડિશન, ધેટ્સ ઇટ. તમારે માં વિજ્ઞાન સમજવાનું નથી, કારણ કે ધર્મ છે અને ક્રિયા ઉપર આધારિત છે. અહીંયા વિજ્ઞાન ની અંદર ક્રિયાનું ઇમ્પોર્ટન્ટ નથી, સાયન્સ ઇમ્પોર્ટન્ટ છે. સમજાયું પ્રભુ? હા. હવે એક સામાન્ય પ્રશ્ન છે કે આ કળિયુગમાં અને આ કોરોનાના ટાઈમમાં ઘણા બધા લોકોની સ્થિતિ ઘણી બધી ખરાબ છે. ઘણાને નોકરી નથી, પૈસાની શોર્ટેજ છે, આવા ઘણા બધા પ્રોબ્લેમ વાળા ઘણા બધા લોકો છે. એ લોકોને જ્ઞાનની વાત પહેલા કરી શકાય ખરી? એમને અસર થશે ખરી જ્ઞાનની? કે પછી એમને કે ભૂખ્યા માણસને પહેલા પેટ ભરે અને પછી જ્ઞાન ની વાત કદાચ સમજી શકે, તો શું લાગે છે તમને? સરસ સરસ. એટલે આમ તો કોમન ક્વેશ્ચન છે, ભૂતકાળમાં દાદા ભગવાનને પણ અનેક વ્યક્તિઓ આ રીતે પૂછેલો છે. એનીવે હું આન્સર આપું છું તમને. પહેલી વસ્તુ એ છે કે કોઈ વ્યક્તિ આપણી પાસે શું લેવા આવ્યું છે એ ઇમ્પોર્ટન્ટ છે. ભૂખ્યો માણસ જો એમ કે મને ભૂખ લાગી છે ખાવા આપો, તો આપણે ત્યાં જ્ઞાન ની વાત કરવાની નથી, એને ખાવા આપવાનું છે. કોઈ વ્યક્તિ કે ભાઈ મારે આ સામાજિક પ્રશ્ન છે અને તમે મને સમાધાન આપો અથવા તમે ગાઈડન્સ આપો, તો તમારે સબ્જેક્ટ ટુ રિલેટિવ વ્યૂ પોઈન્ટ તમારે આન્સર આપવાનો છે. કોઈ વ્યક્તિ એમ કે મારે ખાવાની કોઈ તકલીફ નથી અને ધર્મનું તો હું પાલન કરી જ રહ્યો છું, પણ મારે એનાથી અપગ્રેડ થવું છે, તો તમારી પાસે કોઈ એવી વાતો હોય તો મને કરો, તો પેલા ને આપણે વિજ્ઞાનની વાત કરવાની. બરાબર. ઇટ્સ અ ડિપેન્ડ, ઇટ્સ અ ડિપેન્ડ. કોઈ ભિખારી આ થોડી આપણે સાયન્સ ની વાત કરવાની છે, એને તો ખાવા આપવાનું છે આપણે. સારી વાત. એટલે ડિપેન્ડ ઓન સર્કમસ્ટાન્સીસ, બધાનું સરખું ના હોય. અને બીજું, કોઈ પણ વ્યક્તિ એવું કહેતું હોય ધર્મની બાબતમાં કે સામાજિક વ્યૂ પોઈન્ટ ની બાબતમાં કે હું જે કરું છું એમાં મને સંતોષ છે, તો એને અલાવવાની જરૂર નથી. બરાબર. ઓકે. જેને સંતોષ છે તો અલાવવાની ક્યાં જરૂર છે આપણે? જે ખોડી રહ્યો છે, જે થિંકર છે, જેને ખબર છે કે મારે હું જાણું છું એના કરતા આગળનું મને જાણવા મળતું હોય એમાં મને રસ છે, એવા વ્યક્તિઓને તમારા માટે તમારે પ્રયત્ન કરવો જોઈએ એને સમજાવવા માટે. સ્વામીજી, મેરા ક્વેશ્ચન ગાતી કર્મ સે રિલેટેડ હૈ. સ્વામીજી જૈસે પિછલે કલિયર હુઆ કે અભી જો ડેવલપમેન્ટ હૈ ઉસકા સ્ટેટસ અલગ સે હૈ, મતલબ વો પ્રતિષ્ઠાત્મા યા કિસી કે સાથ નહીં હૈ, તો યે જો ગાતી કર્મ હૈ યે કિસ ભાગ મેં જાયેગા? યે ડેવલપમેન્ટ વાળે ભાગ મેં હોગા, દ્રષ્ટિ મેં હોગા, પ્રતિષ્ઠાત્મા મેં? મુજે સમજ નહીં આ રહા યે કિસ મેં હોગા, યે થોડા આપ બતાએ સમજાએ. હા, ઘાતી કર્મ કા એક નામ હૈ અજ્ઞાન. હા સ્વામીજી, વો સમજ મેં આતા હૈ. ઓર અજ્ઞાન કો નાશ કરના હૈ ઉસકે લિયે હમને યે આધ્યાત્મ વિજ્ઞાન કા પુરુષાર્થ કી બાત બતાયા હૈ. હમને આપકા મન વચન કાયા કો પરિવર્તન કરના હૈ, સુધારના હૈ, બદલના હૈ, ઉસકે ઉપર હમ વિજ્ઞાન કી બાત નહીં કરતે હૈ. બરાબર હૈ? હાં જી, ઠીક હૈ સ્વામી, સમજ મેં આ ગયા. તો અજ્ઞાન નાશ કરના હૈ તો અજ્ઞાન કિસકો કહેંગે? અજ્ઞાન તો ટાઇટલ હો ગયા. અજ્ઞાન કા મતલબ હોતા હૈ હમ જો રિલેટિવ સત્ય કો સનાતન સત્ય માનતે હૈ વો અજ્ઞાન હૈ. તો રિલેટિવ સત્ય ક્યા હૈ?
मैं शरीर हूं, मैं नामधारी हूं, वो रिलेटिव सत्य है, सनातन सत्य नहीं है। तो सनातन सत्य क्या है? मैं शुद्ध आत्मा हूं, वो सनातन सत्य है। तो पहले ज्ञान को क्लियर करो, फिर दूसरी बात आई, तो फिर ये मन वचन काया को कौन कौन बनाता है, कौन चलाता है, और इसका अंत भी कौन लाता है? तो ये मन वचन काया को बनाता भी कौन कुदरत है, चलाता भी कुदरत है, और इसका अंत भी कुदरत लाता है। यानी मन वचन काया जन्म से मौत तक उनकी हर अवस्था कुदरती रचना है। ये देखेंगे तो हमको, मैंने किया, मैंने बोला, मैंने भुगतान किया, आपने किया, आपकी वजह से हुआ, मेरा है, तेरा है, वो सब्जेक्ट नहीं रहेगा। तो दर्शन भी क्लियर हो गया, ज्ञान भी क्लियर हो गया कि मैं शुद्ध आत्मा हूं, दर्शन भी क्लियर हो गया कि मन वचन काया की अवस्था मात्र कुदरत रचना है, वो दुनिया के ब्रह्मांड के कोई भी व्यक्ति के मन वचन काया की अवस्था कुदरत रचना है। तो दर्शन भी क्लियर हो गया। तो फिर तीसरा प्रश्न आएगा, तो आखिर सुख कहाँ है? तो मालूम होगा जो कुदरती रचना के ऊपर आधारित संजोग होते उसमें तो सुख होते ही नहीं, सिर्फ हमारी मान्यता है। वास्तव में सुख तो आत्मा का ही स्वभाव है। तो तीसरा जो मोहनीय कर्म है वो भी नाश हो गया। अज्ञान का तीसरा स्टेप मिथ्या ज्ञान, मिथ्या दर्शन और मोहनीय कर्म। और अगर ये तीन कंप्लीट हो गया, इसी को कहते तीन कंप्लीट हो गया, तो बाद में कौन सा रहेगा? अंतराय कर्म। अंतराय कर्म, मगर अंतराय कर्म तो टाइम का प्रश्न है। इसका प्रश्न है टाइम का, उसमें कोई प्रश्न नहीं। ये तीनों को निकालना वही इंपॉर्टेंट बात है, बात में तो टाइम की प्रश्न है। जैसे आपको आपको 50 साल की उम्र में 2 करोड़ मिलने वाला है, वो फिक्स है, और आपकी आपकी अभी आयु 40 साल की है, तो आप कितना भी मेहनत करोगे तो भी आपको पैसा नहीं मिलेगा, क्योंकि आपका उदय कर्म परिपक्व नहीं हुआ है। इट इज नॉट मैटर ऑफ योर पुरुषार्थ, मगर इट इज अ मैटर ऑफ ड्यू डेट। तो 10 साल के बाद ही आपको मिलेगा, तो उसमें तो पुरुषार्थ की कोई बात ही नहीं है। ऐसे अंतराय कर्म वो तो ड्यू डेट का प्रश्न है, मगर मूल अज्ञान कौन सा है? मिथ्या ज्ञान, मिथ्या दर्शन और मोहनीय कर्म। तो इसका एक नाम है अज्ञान, और वो अज्ञान निकालने के लिए रिलेटिव सत्य नहीं चाहिए, सनातन सत्य चाहिए। समझ में आया? हाँ जी स्वामी जी। तो स्वामी जी घाती कर्म ये समझे, घाती कर्म इक्वल टू अज्ञान। हाँ, आत्मा की अनंत शक्ति होते हुए भी हम अनुभव नहीं कर सकते, क्योंकि अज्ञान है। और अज्ञान दृष्टि कर्म है। हाँ जी, और ये जो अज्ञान है ये दृष्टि में है, तो घाती कर्म अज्ञान दृष्टि में है स्वामी जी, मानक दृष्टि में है, हमारी दृष्टि में अज्ञान है। हाँ। और हाँ, और ये अज्ञान दृष्टि में है, मतलब घाती कर्म भी दृष्टि में ही बोल ले जाएंगे ये। हाँ, तो दृष्टि में ही तो है, अज्ञान भी दृष्टि में है, घाती कर्म भी दृष्टि है, और विज्ञान भी अभी दृष्टि में है, पुरुषार्थ भी दृष्टि में है, अनुभव भी दृष्टि में है, और बाद में पूरा अज्ञान निकल जाएगा, पूरा अज्ञान निकल जाएगा, तो पुरुषार्थ करने वाले प्रतिष्ठित आत्मा का अस्तित्व ही नहीं रहेगा। फिर रहेगा शरीर और आत्मा, और शरीर तो कुदरती रचना है, उसका अंत कुदरत लाएगी और आत्मा मोक्ष में जाएगा, क्योंकि नया कर्म तो बना नहीं है, और बना कर्म बनाने वाला भी है नहीं। समझ में आया कि नहीं? हाँ जी स्वाम जी, समझ में आ गया स्वाम। ओके ओके ओके, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। यस, यदि कविराज का एक पद रखना है तो रख दो प्लीज। जय सच्चिदानंद स्वामी जी। તમારો અવાજ ઓછો આવે છે, તમે બીજો પ્રશ્ન લેવડાવી દો, હું પાછો રીજોઇન કરું છું, મને એકદમ ઓછો સંભળાય છે। આપણે અત્યારે જે સત્સંગ શરૂ કર્યો ને તે વખતે સત્સંગની વાત કરું છું કે અહંકાર એટલે અસ્તિત્વનું ભાન, તેમાં ધ્યાભ્યાસ કરતાપણું અને માલિકપણું જો આવી જાય
તો માણસ સ્થિરતા ખોઈ બેસે છે અને એને લીધે રાગ દ્વેષ થઈ જાય, બરાબર. પણ અધ્યાત્મ વિજ્ઞાન આપને સાહજિક બનાવે છે, એટલે જ્ઞાન દર્શન માં કમ્પ્લેન ના હોય. તો જ્ઞાન દર્શન માં કમ્પ્લેન હોવું એટલે શું, અને એ દાખલો આપીને સમજાવો. જ્ઞાન દર્શન માં કમ્પ્લેન હોવી એટલે પહેલી વસ્તુ રિલેટિવ સત્યને રિયલ સત્ય માનવું, એ પહેલું જ્ઞાન દર્શન ની ખોટ. ઓકે. અને પછી એ રિલેટિવ સત્યને રિયલ સત્ય માનીએ એટલે પછી આપણને પઝલ થવાનું છે, એક્સેપ્ટ ના થાય. એટલે કમ્પ્લેન કેવી રીતે ગણાય? કમ્પ્લેન એટલે એક્સેપ્ટ નથી કરતા, એ તો કમ્પ્લેન. એક્સેપ્ટ નથી કર્યું એને કમ્પ્લેન તમે. આજે રામને વનવાસ જવું પડ્યું તો રામ કહે કે ભાઈ હે પિતાજી, તમે પોતે વચન આપ્યું તું કઈ કઈ ને, તો તમારો ને કઈ કઈ નો પ્રોબ્લેમ છે, એમાં મને શું કામ બનવા મોકલો છો? બરાબર. એને કમ્પ્લેન કહેવાય. હા, રાઈટ. અને નામ કર્યું કારણ કે એમનું જ્ઞાન દર્શન ક્લિયર હતું કે આ રામ નું ઉદય કર્મ છે, નિમિત્ત ભલે કોઈ પણ હોય. અચ્છા અચ્છા, એટલે એમના જ્ઞાન માં રહ્યા અને કમ્પ્લેન ના કરી. અચ્છા, હવે ખ્યાલ આવી ગયો. ઓકે, જય સચિદાનંદ. જય સચિદાનંદ. હરીશ ભાઈ. હા, જય સચિદાનંદ સ્વામીજી. હા, જય સચિદાનંદ. સંભળાય છે બરાબર? હા, મને સંભળાય છે. હવે પહેલા ઓકે જી, એક બે તમારા જૂના સત્સંગમાં રેફરન્સમાં મને થોડું વધારે ક્લેરિફિકેશન જોઈતું હતું. એક સત્સંગમાં છે ને ચાર્જ પ્રતિષ્ઠિત આત્માના બંધારણ રિલેટેડ તમારું થોડુંક એક્સપ્લેનેશન નીકળ્યું હતું. ચાર્જ પ્રતિષ્ઠિત આત્માના બંધારણ માં એવું કીધું હતું કે ચાર્જ પ્રતિષ્ઠિત આત્માનું મન ચિત્ત બુદ્ધિ અહંકાર, અને મન ચિત્ત બુદ્ધિ અહંકાર ડેવલપમેન્ટ અને એક્ઝિસ્ટિંગ સંયોગોને આધારે સાર કાઢીને સાર કાઢે છે, અને સાર કાઢે એ જે સાર કાઢવાની આખી પ્રોસેસ થાય છે એના આધારે એ મનચિત બુદ્ધિ અહંકાર નેક્સ્ટ બર્થમાં ડિસ્ચાર્જ રૂપે આવે, અને એના આધારે એ જે સાર નીકળે છે એના આધારે વાણી અને કાયાના બીજ પડે છે, જે નેક્સ્ટ બર્થમાં સંયોગોના આધારે ડિસ્ચાર્જ થાય આખું પેકેજ. ઓકે. મને પ્રશ્ન એમાં એવો થતો હતો કે એ એક્ઝેક્ટલી મને એવું સમજાતું હતું કે આપણે જયારે ચાર્જ પ્રતિષ્ઠિત આત્મામાં આખી પ્રોસેસ થઈને સાર નીકળે તો એના આધારે જે ભાવ ચાર્જ થાય છે એના આધારે નેક્સ્ટ બર્થનું અગાતીય ફોર્મમાં મન બુદ્ધિ ચિત્ત અહંકાર અને વાણીને કાયાનું આખું પેકેજ બને છે. ઓકે. મારે આમાં એ સમજવું છે કે એટલે ડિફરન્શિયેટ કરવું છે કે જે મન ચિત્ત ચાર્જ પ્રતિષ્ઠિત આત્મામાં મન ચિત્ત બુદ્ધિ અહંકાર જે પ્રોસેસ કરી રહ્યા છે એક્ઝિસ્ટિંગ એના એ જ આખું ને આખું પેકેજ નેક્સ્ટ બર્થમાં ડિસ્ચાર્જના રૂપમાં આવે છે મનચિત બુદ્ધિ અહંકારના રૂપમાં, અને એના આધારે જે ભાવના કોઝ પડે છે એ ભાવના કોઝને આપણે વાણીને કાયા કહીએ છીએ કે એક્ઝેક્ટલી શું છે, થોડુંક વધારે ડિટેલમાં એક્સપ્લેન કરજો ને. હા હા, એટલે પહેલું ત્રણ વસ્તુ સેટ કરી નાખું કે મન બુદ્ધિ ચિત્ત અહંકારનું એક નામ અંતસ્કરણ. ઓકે, બરાબર. હવે લાઈવ અંતસ્કરણ ઇઝ અ પ્રોસેસિંગ ફેક્ટરી ઓફ અ ન્યુ કોઝ એન્ડ ધે ક્રિએટ ધ ભાવ ઇક્વલન્ટ ટુ સ્પીચ એન્ડ એક્શન. સ્પીચ એન્ડ એક્શન. ઓકે ઓકે, સો ધ હોલ પેકેજ ઇઝ ઇન અ નેક્સ્ટ બર્થ ઇટ ઇઝ અ ડિસ્ચાર્જ. સો ધ અંતસ્કરણ ઇઝ અ વર્ક એઝ અ ઓટો મોડ એન્ડ સ્પીચ એન્ડ એક્શન ઇઝ અ ડિપેન્ડ ઓન સર્કમસ્ટાન્સીસ એન્ડ સર્કમસ્ટાન્સીસ આર ક્રિએટેડ બાય ધ લો ઓફ નેચર as per your cause. ઓકે ઓકે, એટલે સ્વામીજી એટલે તમે એવું જ કહો છો ને કે જે વાણી અને કાયના બીજ પડે છે ભાવને કોરિલેટેડ છે, જે વાણી અને કાયા નેક્સ્ટ બર્થમાં આવે છે ભાવને રિલેટેડ છે. હા, એને પ્રીવિયસ એક બર્થમાં પડે છે, બીજા બર્થમાં ને એ જ અવતારમાં પડે છે, બીજા અવતારમાં તો માત્ર રિઝલ્ટ છે. હા, રિઝલ્ટ છે, રિઝલ્ટ હું રિઝલ્ટના જ ફોર્મમાં કહું છું. અને અને મન ચિત્ત બુદ્ધિ અહંકાર જે પ્રોસેસ થાય છે એટલે જે અંતસ્કરણ પ્રોસેસ કરે છે ચાર્જના ફોર્મમાં એક્ઝેક્ટલી એનું એજ ડિસ્ચાર્જ થાય છે નેક્સ્ટ બર્થમાં, એક્ઝેક્ટલી એનું એજ પેકેજ ડિસ્ચાર્જ થાય છે. એ સેમ ડિસ્ચાર્જમાં માટે કુદરત શું કહે છે, કુદરતનું સ્ટેટમેન્ટ જ એટલા માટે છે, કુદરતનું કાનૂન કે તમે મન વચન કાયાથી કંઈ પણ કરો છો એના માટે ખરેખર તમે 100% જવાબદાર છો જ નહીં, ભલે દુનિયા તમને ગમે તે કહેતી હોય
અહીંની કોર્ટ તમને ગમે તે કહેતી હોય પણ કુદરતના કાનૂન પ્રમાણે તમે જવાબદાર નથી. પણ ક્યારે જવાબદાર થશો? તમે કર્તાપણું ને માલિકીપણું વ્યક્ત કરો છો, ધેન યુ આર રિસ્પોન્સિબલ. અધરવાઇઝ યુ આર નોટ રિસ્પોન્સિબલ. બરાબર છે. માટે તો કીધું કે લાખો લોકોની હિંસા કરનારા રામ અહીં જ મોક્ષે ગયા. કેમ કીધું આપણે? કારણ કે જવાબદાર નથી. જો જવાબદાર હોત તો કુદરત છોડે ખરી? ના. તો પછી? કારણ કે કુદરતનો કાનૂન બધા માટે કેવો છે? સરખો છે, એક જ સરખો. તમે કીડીને મારો તોય તમને કુદરત નહીં છોડે. તો આ લાખો લોકોને માર્યા તો કેમ છોડે એમને? તો કે છે કે એમનામાં અજ્ઞાન નતું, કર્તાપણું નતું, માલિકીપણું નતું. માટે મન વચન કાયની કોઈ પણ ક્રિયા માટે એ જવાબદાર પણ નતા. અને માટે એ પોતે અજ્ઞાન ન હોવાથી કર્મ બંધાયા નહીં, અને કર્મ જે બાંધેલા હતા એ ઉકલી ગયા અને મોક્ષે ગયા. નવા બંધાયા નહીં, જૂના ઉકલી ગયા. પછી કેવા પ્રકારના ઉકલ્યા એ ઇમ્પોર્ટન્ટ નથી. ઠીક છે સ્વામીજી, આ થઈ ગયું ક્લિયર. એટલે ડિફરન્શિયેટ. એક બીજો સત્સંગના સેન્ટેન્સનો રેફરન્સ કહું છું. એ સત્સંગ છે ને કરતા જોવાની દ્રષ્ટિ પર છે. એમાં સ્વામીજી તમે આપણે જે ચાર્જવાળા ભાગમાં એમાં એવું બોલ્યા છો કે આપણે જે કર્તાપણાનો ગાઢ કરેલો સ્વભાવ લાયા હોઈએ ચાર્જ પ્રતિષ્ઠિત આત્મામાં, એ સંસ્કાર રૂપે ગાઢ થયેલો છે, તો એને આપણે પુરુષાર્થથી વિજ્ઞાનના ઉપયોગથી આપણે એને ડિમોલિશ કરવાનો છે. પરિણામ સ્વરૂપે રાગ દ્વેષ અને કષાયો પરિણામ સ્વરૂપે રહે. હવે આ જે સેન્ટેન્સ છે, રાગ દ્વેષ અને કષાયો પરિણામ સ્વરૂપે રહે, એ શું ચાર્જ વાળા ભાગમાં હોય કે ડિસ્ચાર્જ વાળા ભાગમાં હોય? એ થોડુંક વધારે એક્સપ્લેનેશન જોઈએ છે એમાં. હંમેશા શું છે કે દુનિયાને તો તમારા ક્રોધ માન માયા લોભ તો ડિસ્ચાર્જ હોય ત્યારે દેખાય ને સાહેબ. ના, એટલે તમે ચાર્જ કર્યા ત્યારે તમે ગુનેગાર હતા, પણ દુનિયા તમને ક્યારે ગુનેગાર કરે? અત્યારે ક્રોધ કરો ત્યારે. બરાબર છે. હવે તમે ક્રોધ ના ભાવ કર્યા તમને કોઈ ગુનેગાર તરીકે જુએ? ના જુએ. એટલે કોઝ એ તમારી પ્રોસેસ છે અને ઇફેક્ટ એ કુદરતની પ્રોસેસ છે. એ કુદરતની પ્રોસેસમાં સફરિંગ આવી ગયો. તમારા તમારા ક્રોધને સામે વાળો એક્સેપ્ટ કરે, ક્રોધને એક્સેપ્ટ ના કરે, તમારા ક્રોધની સામે પેલો વધારે ક્રોધ કરે, આ બધું કુદરતની રચનામાં જાય. સમજાય? એટલે દુનિયાના લોકો માટે રિલેટિવ સત્ય એ રિયલ સત્ય છે. આધ્યાત્મિક પુરુષો માટે કોઝ એ રિલેટિવ સત્ય છે. કોઝ એ રિયલ સત્ય છે અને ઇફેક્ટ એ રિલેટિવ સત્ય છે. દુનિયા માટે ઇફેક્ટ એ રિલેટિવ રિયલ સત્ય છે. માટે કમ્પ્લેન ને ક્વેશ્ચન લોકો ઉદય કર્મમાં કરે છે. શું કરે છે? ઉદય કર્મમાં કરે છે. હા, અને આપણે સાયન્ટિસ્ટો તરીકે ઉદય કર્મમાં જ્ઞાન દર્શનમાં કમ્પ્લેન હોવી જોઈએ નહીં, ક્વેશ્ચન હોવા જોઈએ નહીં. કારણ કે જે કઈ પણ બને છે આ મનવચન કાયાથી કે દુનિયાના કોઈ પણ વ્યક્તિના મનવચન કાયાથી, એ 100% કુદરતી રચના છે. માટે આપણું જ્ઞાન અને દર્શન ના લેવલે કોઈ કમ્પ્લેન હોવી જોઈએ નહીં, ક્વેશ્ચન હોવા જોઈએ નહીં પ્રકૃતિની બાબતમાં. એ સ્વામીજી, એ તો ઉદય કર્મ ને રિલેટેડ એ તો સમજાય છે, પણ હું પેલું ચાર્જ વાળા ફોર્મમાં પૂછતો હતો કે જે કર્તાપણાની દ્રષ્ટિ ઉપયોગ થઈ ગયો, સે ફોર માલિકીપણાની દ્રષ્ટિનો ઉપયોગ થઈ ગયો, તો એના આધારે એ રાગદ્વેષ અને જે કષાયો છે એ શું કોઝના ખાનામાં પડે છે? ઇઝ ઇટ અ કોઝ? કોઝ કર્તાપણું ને માલિકીપણું તો કોઝ પડે જ ને સાહેબ. કર્તા એટલે રાગ રૂપે પડે કે દ્વેષ રૂપે પડે? હા, એટલે આપણે એવું કહી શકીએ કર્તાપણું માલિકીપણું એ ડેવલપમેન્ટના ખાનામાં પડે છે અને રાગ દ્વેષ અને કષાયો એ કોઝના ખાનામાં પડે છે. બરાબર છે ચાર્જ વાળા ભાગમાં? ના ના, તમે તમે ફેરથી બોલો. હા, પ્રશ્ન થઈ ગયો. હું એવું બોલ્યો કે કર્તાપણું માલિકીપણું એ ડેવલપમેન્ટના ખાનામાં પડે છે અને રાગ દ્વેષ અને કષાયો કોઝના ખાનામાં પડે છે, એ વાક્ય બરાબર છે? હા, બરાબર છે.
કર્તાપણું અને માલિકીપણું એ અજ્ઞાનમાં જાય અને રાગ દ્વેષ ને ક્રોધ માનમાં એનો જે બીજ રૂપે પડે છે એ કર્મ કર્મની બાંધવાની પ્રક્રિયામાં જાય. બરાબર છે, બરાબર છે, હા ક્લિયર થઈ ગયું. બસ આજ મને થોડું ક્લેરિફિકેશન જોઈએ, બસ થઈ ગયું, ક્લિયર છે. ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. નૈનાબેન. જય શ્રીજાન સ્વામીજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી. વ્યવસ્થિત માટે થોડુંક વધારે ડિટેલમાં જાણવું છે કે આપણે વ્યવસ્થિત એટલે આપણે જેને કહેવાય આપણે જે કોર્સ કરીએ છે આભાવમાં, બરાબર છે, એ કોર્સ કરતી વખતે આપણે જે પરમાણુ ચાર્જ કરીએ છીએ, કારણ કે આપણે આખું બોડી પરમાણુનું બનેલી છે, બરાબર છે ને, તો એ જે ચાર્જ કરીએ છીએ આપણે એ ચાર્જ કરીએ છીએ ત્યારે આપણે મિશ્રસા ફોર્મમાં પ્રયોગશા થઈને પછી મિશ્રસા ફોર્મમાં અંદર આવી જાય છે, બરાબર છે ને, અને પછી એ જ્યાં સુધી મીન્સ આ ભાવ પૂરો થઈ જાય છે પછી નેક્સ્ટ ભાવમાં એ આપણે ફળ આપવા માટે મિશ્રતા તરીકે એ તૈયાર થતા હોય છે. પણ ક્વેશ્ચન એમ છે સ્વામીજી, ક્વેશ્ચન એમ છે કે આ જે પરમાણુ આપણે ચાર્જ કર્યા છે, બરાબર છે, અને બીજું છે કે કુદરતનો કાનૂન પણ છે એમાં, એટલે જેવી રીતે આપણે ચાર્જ કરીએ છીએ પરમાણુ એ પ્રમાણે કુદરતનો કાનૂન પણ વર્ક કરે છે, એક વસ્તુ ધ્યાન રાખવાની આપણે ખાસ ધ્યાન રાખવાનું આપણે આ બાબત માટે કે જયારે કર્મ ચાર્જ કરો છો અને કર્મ જયારે મિશ્રતા થાય છે ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે મિશ્રતા તમારી લાઈફ નો એન્ડ થાય ને ત્યારે થાય, ત્યાં સુધી પ્રયોગશા હોય. કેમ સાંભળો, કારણ કે તમે તમારા બાંધેલા કર્મમાં કરેક્શન કરવાની ક્ષમતા ધરાવો છો, બરાબર છે, માટે એને બંધ પડી ગયું એવું ના કહેવાય, કરેક્શન કરવાની ઓપન ખુલ્લું છે, હજુ તમારી પાસે પેપર છે. But when you die, it is converted in a mishrasa. Now you cannot change. પછી એક વખત આપણો દેહ મીન્સ આત્મા નીકળી ગયો પછી એના પછી મિશ્રસા થઈ જાય છે, એટલે ભૌગોલિક છૂટકો છે, બરાબર, એટલે આપણા વિઝનમાં આટલી ક્લેરિટી હોવી જોઈએ જેથી કોઈ પર પઝલ ના થાય. હા બરાબર છે, તો એ જે કહેવાય સ્વામીજી કે એ એક ડેટા અહીંયા હોય છે બીજો ડેટા ત્યાં હોય છે, જયારે આપણે કર્મ નો ઉદય પાકે છે ત્યારે બરાબર આપણે કહેવાય કે બધા સંજોગો એ પરમાણુ જે છે એને ખેંચે છે અને પછી એ રૂપકમાં આવે છે એમ કહી શકાય સ્વામીજી? જી. હા અચ્છા, તમે એક સ્થૂળ દાખલો હશો ને તમને ખબર પડશે, તમે બાંધેલું પુણ્ય એ પુણ્યથી પ્રાપ્ત કરવા માટે ભોગવટા માટે લીધેલો બંગલો મોટર કે ગાડી, બરાબર છે, હવે આ તમારા ભોગવવાનું હતું, ઘર ભોગવવાનું હતું અને કાર ભોગવવાની હતી અને ઘરનું ફર્નિચર ભોગવવાનું હતું, પણ તમારી પુણ્યથી પહેલું ઘર કાર અને ફર્નિચર નહીં આવે, પેલા તમારે પૈસા કમાવાના સંજોગો આવશે, મહેનત કરવાની, પૈસા ભેગા કરવાના, એટલા પૈસા ભેગા કરશો કે એમાંથી પેલા બંગલો આવશે, પછી ગાડી આવશે, પછી આવશે, ને યુ રિયલાઇઝ ઇટ. સો આને સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ. હા બરાબર, આ તમે સ્થૂળ આપ્યો એવી રીતે સૂક્ષ્મમાં પણ એમ જ ચાલતું હોય. હા એટલે તમારા વિઝનમાં સમજાય એટલા માટે. સ્વામીજી ક્ષમા કરજો, તમે બહુ પ્રયત્ન કર્યો આપણે જયેશભાઈ ને અને ત્યાર પછી કિશોરભાઈ ને સમજાવવા, પણ હજી થોડીક મારા મનમાં ગૂંચવણ છે એટલે હું ફરીથી આ પ્રશ્ન રજૂ કરું છું કેવળ દર્શન વિશે. હવે જો આપણે આ ભાવની અંદર સમજો કે મારું કેવળ દર્શન છે એ લગભગ 50% જેવું ક્લિયર થયું, 50% જેવું અજ્ઞાન ક્લિયર થયું, એટલે એમ સમજો કે ત્યાં સુધી હું કેવળ દર્શન ની અંદર પહોંચ્યો અને ભાવ પૂરો થઈ ગયો, બરાબર, અને પછી જે આવતા ભાવમાં જાવ તો એટલું 50% જેટલું ડેવલપમેન્ટ મારું થયું હતું આ ભાવમાં, એ આવતા ભાવમાં મારી સાથે એટલું કેવળ દર્શન નહીં રહે ચાલુ કે ત્યાંથી, કારણ કે તમે કહો છો પ્રીલોડેડ નથી, તો આવતા ભાવમાં એનો અર્થ કે મારું કેવળ દર્શન બિલકુલ નહીં હોય એટલે શરૂઆત ઝીરો થી કરવાની મારે?
હા એટલે એટલે પ્રી ડિસાઇડેડ એ કેવળ દર્શન ડેવલપમેન્ટના ફોર્મમાં છે. સી લાઇન ઓફ ડિમાર્કેશન ઇઝ ડેવલપમેન્ટ એન્ડ પુરુષાર્થ બોથ આર ધ ડિફરન્ટ થિંગ. અહીંયા પઝલ તમને કેમ ઉભું થયું કે તમે ડેવલપમેન્ટ ને પુરુષાર્થને ઇઝ ઇક્વલ ટુ માન્યું. શું માન્યું? ઇક્વલ. ઇટ ઇઝ નોટ કરેક્ટ. ડેવલપમેન્ટ ઇઝ અ ડિફરન્ટ થિંગ એન્ડ એપ્લિકેશન ઇઝ ઇક્વલ ટુ પુરુષાર્થ ઇઝ અ ડિફરન્ટ થિંગ. ઓકે. ડેવલપમેન્ટ હોવા છતાં પણ તમે નરક ગતિના કર્મ વધી શકો આ મેં કહી કીધેલું છે પહેલા. હા બરાબર, ઘણી વખતે કીધું. એટલે પુરુષાર્થને ઇઝ ઇક્વલ ટુ ડેવલપમેન્ટ ના માનો એમ કહું છું. ડેવલપમેન્ટ ઇઝ યોર રેન્જ ઓફ યોર એપ્લિકેશન, રેન્જ ઓફ યોર એપ્લિકેશન, કે તમે મેક્સિમમ આટલા લેવલ સુધી એનો ઉપયોગ કરી શકશો કારણ કે તમારી પાસે એ વસ્તુની દર્શન તમારું છે. પણ ઉપયોગ કરશો જ, ઇટ ઇઝ નોટ કમ્પલસરી, ઇટ ડિપેન્ડ ઓન યુ. સમજી ગયો. એટલા એટલા રેન્જ નું જે ડેવલપમેન્ટ થયું છે એ એમાંથી તો આપણે પાછા નહીં જ પડીએ ને. એટલા 50% ડેવલપમેન્ટ માઇનસ નહીં થાય, ડેવલપમેન્ટ માઇનસ નહીં થાય, પણ એપ્લિકેશન તમારે શું કરવું છે ડિપેન્ડ, મિનિમમ ટુ મેક્સિમમ એની વાત કરું છું. ઓકે બરાબર. જેમ જેમ તમારી પાસે 100 કરોડ રૂપિયા છે, બરાબર છે, સો ધીસ ઇઝ યોર સ્ટ્રેન્થ ઓફ યોર મની પાવર, કરેક્ટ. તમે એમ પૂછો કે મારે એમાંથી 5 રૂપિયા ઉભરવા છે તો કશો વાંધો નહીં, તમને એટલું બેનિફિટ થશે. ભલે તમારી પાસે 10 કરોડ રૂપિયા છે પણ અત્યારે તો 5 રૂપિયાની વસ્તુ તમને મળશે ને એનો તમે બેનિફિટ લેશો, બાકીના તો સ્ટોરમાં પડ્યા છે પૈસા. એટલે ડેવલપમેન્ટ ઇઝ યોર ઇટ યોર કેપેસિટી, પણ વેન યુ યુટિલાઇઝ યોર ડેવલપમેન્ટ તો તમને એનો બેનિફિટ મળશે. ઉપયોગ નહીં કરો તો રાયચંદ જૈન. રાયચંદજી. જય સચિદાનંદ સ્વામી. જય સચિદાનંદ પ્રભુ. સ્વામીજી જો એક સત્સંગ થા આપકા આવાજ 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 થોડા ક્લિયર કરો પ્લીઝ. આપકા એક ક્વેશ્ચન ઉઠા થા, દેટ વોઝ રિગાર્ડિંગ અવસ્થા સે અવસ્થા નહીં બનતી હૈ, નહી અવસ્થા ખડી કરને કે લીએ કાઉસ ડાલના પડતા હૈ. મન વચન કાયા યાની અવસ્થા મે હમ કાઉસ તબ ડાલ સકતે હૈ જબ હમારે અંદર અજ્ઞાન હૈ, રાગ દ્વેષ હૈ આદિ. ડિસ્ચાર્જ પ્રકૃતિ વિભાવિક અવસ્થા, મન વચન કાયા ભી વિભાવિક અવસ્થા, દો અવસ્થાએ તીસરી અવસ્થા કો જન્મ નહીં દે સકતી. જબ તક કિસી એક અવસ્થા મે કોઝ ડાલને કી ક્ષમતા ન હો, પ્રતિષ્ઠિત આત્મા મે અજ્ઞાન હોને કે કારણ યા રાગ દ્વેષ કે કારણ કોઝ ડાલને કી ક્ષમતા હૈ. પ્રકૃતિ તો ડિસ્ચાર્જ હોને કે કારણ કોઈ કાજ નહીં ડાલ સકતી, ક્યોંકિ વો કુદરત કે અધીન હૈ. પ્રતિષ્ઠિત આત્મા કો અજ્ઞાનતા કે કારણ કાજ ડાલને મે સમર્થ હૈ, નઈ અવસ્થા કો જન્મ દેતી હૈ યાની કર્મ બંધ કરતી હૈ. ઇસ કારણ પ્રતિષ્ઠિત આત્મા મે સે અજ્ઞાન દૂર કરકે ઉસે વિભાવ મે વિભાવ સે સ્વભાવ મે લાને પર પ્રતિષ્ઠિત આત્મા કા અસ્તિત્વ સમાપ્ત હો જાતા હૈ. તો હમારા જો વિજ્ઞાન હૈ જો હમ આજકલ આપસે સીખ રહે હૈ જી જી, વો ઉસકા પૂરા કા પૂરા જોર જો હૈ વો પ્રતિષ્ઠિત આત્મા મે સે અજ્ઞાન કો દૂર કરને કે ઉપર હૈ. કરેક્ટ કરેક્ટ. We are not touching your prakriti. Yeah, correct. Agar pratishthit atma ka vibhav khatam ho jayega, wo swabhav mein chala jayega, to sirf dono hi reh jayenge, atma aur prakriti. To ye prakriti uday karma ka vibhav hai, yeh discharge vibhav hai. પ્રતિષ્ઠિત આત્મા ચાર્જ વિભાવ હૈ. તો યે મેરી જો અંડરસ્ટેન્ડિંગ હુઈ ઉસ દિન
तो मैंने उसके ऊपर से ये लिखा है। वो डिस्चार्ज को विभाव बोलने की जरूरत नहीं है, डिस्चार्ज को स्वभाव ही बोलो, मतलब प्रकृति का जो डिस्चार्ज है। हाँ, मैकेनिकल है ना, विभाव कब बोला जाता है? जब आपकी अवेयरनेस काम में आती है तो विभाव बोला जाता है। अभी तो प्रकृति मैकेनिकल है तो वो स्वभाव हो गया। फ्रॉम बर्थ टू डेथ योर लाइफ इज प्री डिसाइडेड, मीन इट इज अ बर्थ नेचुरल। हाँ, तो बर्थ नेचुरल को विभाव नहीं बोलेंगे, मगर प्रतिष्ठित आत्मा में विभाव शब्द लागू हो सकता है। नहीं, वो आपने तो इसलिए लागू किया था क्योंकि हर एक आदमी की अलग अलग किस्म की वो प्रकृति है, इसीलिए विभाव बोल दिया। विभाविक परिणाम, विभाविक परिणाम के हिसाब से विभाविक परिणाम बोला था आपने। या हाँ, तो बराबर है। अच्छा, तो अच्छा मुझे एक चीज पता करनी थी, संयोग की परिभाषा क्या है स्वामी जी? संयोग की क्या परिभाषा है? हाँ, संयोग, संयोग का मतलब होता है नेचर विल क्रिएट ऑल काइंड ऑफ सर्कमस्टेंसेस एज पर योर कॉज। नेचर भी तो, अच्छा, जैसे आपके, जैसे आपको माता पिता मिलना है तो प्रीवियस बर्थ में आपका डिसीजन हो गया कि ये आपका माता पिता होगा और आपको यहाँ जन्म लेना है। ठीक है, तो बाद में जब आपने कॉज डाल दिया तो रिजल्ट तो आएगा, मगर रिजल्ट के सभी संजोग वो कुदरती रचना है। माता पिता को मिलना, बच्चे को जन्म की प्रोसेस होना, फिर बच्चे का जन्म होना 9 महीने के बाद, ये सब प्रक्रिया को कुदरती रचना बोलते हैं, मगर इसको संयोग बोलते हैं। क्या बोलते हैं? लेकिन संयोग को इंग्लिश में कहते हैं सर्कमस्टेंसेस। लेकिन संजोग क्या प्री डिसाइडेड होते हैं कि उन इन इन एट प्रेजेंट, इन प्रेजेंट स्टेट में वो डेवलप होते हैं संजोग? मतलब है, नहीं, मतलब आप ऐसा बोल सकते हैं कि संजोग डेवलप होते हैं, वो प्रोसेस है, वो प्रोसेस है, इफेक्ट की प्रोसेस है। जैसे एक बच्चा 5 साल की उम्र में स्कूल में जाता है और थोड़े समय के बाद 15-20 साल के बाद वो डॉक्टर बन जाता है, तो इट इज ओनली प्रोसेस ऑफ योर सर्कमस्टेंसेस, दैट्स इट, नथिंग न्यू। अच्छा, संजोग का जब, संजोग जब उदय होता है कोई भी, तो वो वियोग में कन्वर्ट हो जाता है। मतलब है कोई भी घटना जब उदय में आती है, मतलब जब कोई कर्म खुलता है तो वो घटना उदय में आएगी, अवस्था उदय में आएगी, तब हम उसको वियोग बोल सकते हैं। हाँ, मतलब डिस्चार्ज बोले, उसको वियोग बोलेंगे। तो वियोग बोलने का एक ये फायदा रहता है कि उसमें आदमी की जो है पॉजिटिविटी रहती है कि लोग मेरे तकलीफ जो है वियोग में जा रही है। अभी तक हम इसको संजोग बोलते थे। हाँ, तो मेरे संजोग ऐसे हैं, ऐसा बोलते हैं कि मेरे संजोग ऐसे हैं। संजोग, संजोग शब्द है ना, अगर उसको संधि करेंगे तो समवत्ता योग, संयोग। संयोग का मतलब होता है आपको जो पाप पुण्य की सफरिंग करना है उसका योग को मिलाना, और जब योग मिल जाए इसको कहेंगे संयोग। अच्छा, एग्जाम्पल, जैसे आपका पॉकेट आज कटने वाला है, ठीक है, तो कुदरत आपको उसी टाइम पे घर से बाहर निकालेगी, पॉकेट में इतना ही पैसा रखेगा जितना जाने वाला है। हर रोज जो रास्ते पर जाते थे वो रास्ते पर आप नहीं जाओगे फिर कभी। वैसे आप तो आपके पॉकेट में हर समय ध्यान रखते ही हो और रखते ही होंगे हर व्यक्ति, मगर उस दिन आपका ध्यान हटके कोई बाहर की चीज के अंदर अट्रैक्शन में चला गया और वो पॉकेट कटर आके आपका पॉकेट काट दिया। तो जब कट गया वो आपको जब मालूम हुआ, इसको कहते हैं संयोग। उसके पहले कहते हैं साइंटिफिक सर्कमस्टेंशियल एविडेंस। अच्छा, हाँ, योग तब कहेंगे जब सफरिंग फील किया, तब घर से निकले तब संजोग नहीं थे, बाहर गए तब भी संजोग नहीं थे, ट्रेन में बैठे तब भी संजोग नहीं थे, पॉकेट कट गया वो भी संजोग नहीं था। हमको जब भान हुआ कि मेरा पॉकेट कट गया, वो हमारा सर्कमस्टेंसेस ऑफ अवर सफरिंग।
समझ में आया? ऐसे अगर मेरे को, अगर मेरे को बिजनेस करता हूँ, बिजनेस में मैं प्रोडक्शन करता हूँ, माल को बेचता हूँ, सभी कर्मचारी अच्छा काम करते हैं, मेरा प्रोडक्शन मार्केट में बेचता हूँ, वो मेरे को पैसा देता है और उससे मेरा कारोबार चलता है। मगर धीरे धीरे माल प्रोडक्शन तो बनता है, माल बेचता भी हूँ, मगर दो चार पार्टी मेरे को बहुत खराब मिल गई और मेरा धंधा चौपट हो गया और मेरे को बहुत बड़ा लॉस हो गया। तो जो लॉस मैंने आज सफरिंग किया वो मेरा हिसाब था, संयोग था। मगर वो संयोग बनने की जो प्रक्रिया थी, कमिंग इवेंट कार्टेर सेडोस बिफोर, इसको कहते साइंटिफिक सर्कमटांशियल एविडेंस, एविडेंसेस। अच्छा, फिर अभी उसका रिजल्ट ये आया, लॉस आया या प्रॉफिट आया, जो भी। ठीक है, ओके ओके, जय सच्चिदानंद, जय सच्चिदानंद। सेजल, एक मिनट ना, जतू रही स्वामी जरा। नहीं बात नहीं, बोलो, संभलाय मैंने संभलाय। क्वेश्चन बोलो। हाँ, क्वेश्चन स्वामी, पावर चेतन विषय दाखलो आप ही समझाओ। पावर चेतन, पावर, पावर चेतन, अवर चेतन नो दाखलो आपीने समझाओ। सेमा होई छे। हाँ, आ आपड़ा मन वचन काया छे ने, इने पावर चेतन केवाय। हाँ, अवर चेतन केवाय, पावर चेतन। गया अवतार मा चार्ज करेलु छे बैटरी, तो ते डिस्चार्ज थाय छे, એટલે બુદ્ધ આપણે ના બુદ્ધ દેખાય છે। અલા તું કશું કરતો નથી, આ બધું પાવર ચેતન થી થાય છે। કારણ કે તે ચાર્જ કર્યું તું, હવે ડિસ્ચાર્જ થાય છે। આપણે મોબાઈલ ને ચાર્જ કરીએ પછી મોબાઈલ કામ કરે કે ના કરે? હા, તો જેમાં પ્યોર ચેતન કઈ કરતું જ નથી, પાવર ચેતન જુદું છે અને શુદ્ધ ચેતન જુદું છે, પણ બધું જ પાવર ચેતન જ થાય છે, બધી જ ક્રિયાઓ આપણી। ચાર્જ વખતે એની હાજરી હતી અને ડિસ્ચાર્જ વખતે ખાલી એની હાજરી છે, ક્રિયામાં કેમાંય ભરતા જ નથી, બિલકુલ નહીં ભળી શકે એમ પણ નથી। અચ્છા, અને બીજું સ્વામી, ઝાડ આવ્યું, પાન આવ્યું, ગાય આવી, ભેંસ આવી, બધું કહે છે જ અને તેને આત્મા માને છે લોકો, આ જોવા જાણવાની ક્રિયા એમાં ચેતન બિલકુલ છે જ નહીં, ત્યારે કહે સેનાથી ચાલે છે આ? તો કે ચેતન વગર કેવી રીતે ચાલે, ત્યારે કહે આત્માની હાજરીથી પાવર ચેતન ઉભું થાય છે। એટલે આ પાવર આત્મા તો છે જ ને, એટલે બહારના લોકો તો એમ સમજે કે આત્માથી જ બધું થાય છે। એટલે જે આ દાદા ભગવાન ની આપ્તવાણી નું તમે વાક્ય બોલ્યા ને, આપ્તવાણી 14 છે, એ તો તમે વાક્ય બોલ્યા ત્યારથી સમજી જ ગયો કે દાદા ભગવાન ની વાણી છે, તરત તમે કહી દીધું। હા, બરાબર છે। એનીવે, એટલે દાદા ભગવાન શું કહેવા માંગે છે કે જ્યારે આત્માની હાજરીમાં તમે કર્મ બાંધ્યું તું, તે વખતે જે કર્મ ચાર્જ થયું એને પાવર ચેતન ચાર્જ થયું કહેવાય, અને નેક્સ્ટ બર્થમાં મન વચન કાયા દ્વારા એ ડિસ્ચાર્જ થાય છે। એ ડિસ્ચાર્જ થાય છે પાવર ચેતન ના કારણે, ગયા અવતારમાં બેટરી મનની, વાણીની અને કાયાની ચાર્જ કરી હતી, આ અવતારમાં મન વચન કાયા રૂપે ડિસ્ચાર્જ થાય છે। ડિસ્ચાર્જ થાય છે ત્યારે ભોગવટો આવે છે, ચાર્જ થાય છે ત્યારે બીજ પડે છે। તો પછી આપણે આ જોઈએ છે, ઝાડ આવ્યું, પાન આવ્યું, ગાય, ભેંસ, એ બધું પાવર ચેતન માંથી જોવા, આપણે જોવાનું જાણવાનું થાય છે। ચાર્જ વાળો ભાગ છે એ ઇનવિઝિબલ છે, અને ડિસ્ચાર્જ વાળો ભાગ છે એ વિઝિબલ, વિઝિબલ એટલે જોઈ શકાય, ઇનવિઝિબલ એટલે જોઈ ના શકાય, ના શકાય। સ્વામી, બીજો એક નાનો છે પ્રશ્ન, અવસ્થાને જે પાંચ ઇન્દ્રિયોથી જાણનારો છે ને તે આત્મા નોય, જગત આખું કહે છે કે એને આત્મા, તો આમાં પણ આ લાગુ પડે ને પાવર ચેતન નું જ? એટલે
એટલે આપણે તો આમાં સિદ્ધાંત કહી દીધો છે કે આત્માની અંદર વિનાશી શક્તિઓને જોવા જાણવાનો ગુણ નથી. મન વચન કાયા ની એક પણ અવસ્થાને જોવું અને જાણવું એ આત્માનો સ્વભાવ નથી, પણ પ્રકાશ કરવું એ આત્માનો પ્રકાશક કરવું એ આત્માનો સ્વભાવ છે, અને એ પ્રકાશમાં પ્રતિષ્ઠિત આત્મા જુએ જાણે છે પોતાના જ્ઞાન દર્શન પ્રમાણે, અને એ પ્રમાણે પુરુષાર્થ કરે છે પ્રતિષ્ઠિત આત્મા. અને બીજું છે કે દાદા કહે છે કે સુધાર મેથડ ગયા પછી મુક્ત નહીં થાવ, જ્યાં સુધી અમારો નિવડો નહીં આવે ત્યાં સુધી તમે છૂટા નહીં પડી શકો. એ જે દાદાનું આખું વાક્ય છે ને કે પૂતગલ કહે છે કે તમે તમે છૂટા પડી જાઓ તો અમને શા માટે ઓલા રાખો બંધનમાં, તમને પણ હવે તમે છૂટા પાડો. તો એ કેવી રીતે એને છૂટા પાડવાનો ને એ શું સમજાવે છે આપણને? આ આ હું છું અને આ મારું છે, એ જ્યાં સુધી છે ત્યાં સુધી તમે અવસ્થાને કુદરતી રચના નથી માનતા, ત્યાં સુધી તમે અવસ્થાને પકડી રાખી છે અને ત્યાં સુધી તમે મુક્ત થવાના નથી. માટે તમે મુક્ત છો અને મન વચન કાયા મુક્ત છે. અચ્છા. અને સ્વામી બીજો એક દાખલો છે, તમે આજે બે કેસેટ જો એમાં કહે છે કે ચકલી અરીસામાં ચાચ માર માર કરે છે અને એની ચાર કડવે, એના પર છે તમે આખું સમજાયું છે બધું કે રીલ અને રિલેટિવ ને બધું, એ જરા પાછું સમજાવો ને. એ સમજ તો પડી ટૂંકમાં કહી દઉં છું. ચકલી ચકલી જયારે અરીસા ની સામે બેસી છે ત્યારે ચકલી ને એવું લાગે છે કે મારા જેવી ચકલી અંદર છે, અને એ ચકલી મારા જેવી જ છે એવું નહીં, પાછું મારા જેવું જ કરે છે. બરાબર છે. એટલે ચાચું મારે છે, શું કરે છે એ ચાચ મારે છે હરીસાને કે તું કેમ મારા જેવું કરે છે એમ. અચ્છા. પણ આ તો તારું પ્રતિબિંબ છે, એ નથી કરતી કશું. તો પછી રીલ આ જગત ની અંદર જે લોકો આપણને સુખ દુઃખ આપે છે ને એ આપણા જ કોઝ ની ઇફેક્ટ છે, પણ આપણે બીજાને ચાચું મારીએ છે. ના સમજાયું? સમજાય. પણ એમાં રીલ રીલ અને ઈ તમે બોલ્યા છો કે રીલ ઉતરે છે અને પછી રીલ આવે છે સામે, એવું કેવી રીતે કઈ કીધું? એટલે એટલે જ્યારે તમે રિએક્શન આપો છો કોઈ પણ અવસ્થાને તમે સ્વીકાર નથી કરતા અને રાગદ્વેષ કરો છો ત્યારે આ રીલ રીલ બંધ બીટાય છે, અને જ્યારે એક્ચ્યુઅલી જ્યારે તમે આ ભોગવટો ભોગવો છો ત્યારે રીલ ઉકલે છે. હા હા. પણ તમે કુદરતી રચના ને કુદરતી રચના ના જોયું એટલે પાછું વિટાયું. અચ્છા. આ ચાચ મારે છે એ આપણે ન જોતા ઈ કુદરતી રચના. હા, ચાચ મારે છે જે પ્રકૃતિ એ વખતે ખબર નથી કે આ પ્રકૃતિ જે કઈ કરી રહી છે તે કુદરતી રચના છે, એમાં મારે મારા જ્ઞાન દર્શનમાં કોઈના માટે કમ્પ્લેન અને ક્વેશ્ચન હોવો જોઈએ નહીં. અચ્છા. અને એ મારા જ બધા કર્મના પ્રતિબિંબ છે. કોના પ્રતિબિંબ છે? આપણા જ કરેલા કર્મના પ્રતિબિંબ આવે છે. પ્રતિબિંબ છે. જેમ ચકલીને પ્રતિબિંબ દેખાય છે ને એમ આપણને કોઈ માન આપે, અપમાન આપે, દુઃખ આપે, ગાળો આપે, હેલ્પ કરે, સુખ આપે, તો એ આપણા જ કર્મોનું પ્રતિબિંબ છે. માટે એમાં રાગ કે દ્વેષ કરવા જેવો નથી. અચ્છા. તો નેક્સ્ટ ઓલામાં આપણે આ ભાવમાં પછી આવા કોઈ પ્રતિબિંબ ના ઓલા કરવાના જ નહીં કે જેથી આવતા ભાવમાં પછી ચાચ મારવી પડે આપણું પિક્ચર. એટલે આ વખતે જે પરિણામનો ભાગ આવ્યો એને જો તમે કુદરતી રચના તરીકે જોતા શીખી જાઓ એઝ ઇટ ઇઝ, તો પછી નવું તમે રીલ વીટો જ નહીં ને. હા, બરાબર છે.
અને વીટો નહીં તો પછી ઉકલે નહીં. હા હા હા, જય સચ્ચિદાનંદ સ્વામી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. રમેશભાઈ ભાયાણી. જય સચ્ચિદાનંદ પ્રભુ. જય. અવાજ અવાજ ધીમો આવે પ્રભુ, કાઢી નાખું. છે કે આપણે ધામ કે હજાર વર્ષથી ઝોપડી કયો કે ઘર કયો અંધારો બંધ છે, તો અને એક વખત આપણે ઘરમાં જઈને લાઈટ ચાલુ કરીએ છીએ તો એક જ ક્ષણમાં પ્રકાશ થઈ જાય છે. પછી એવી રીતે જ અત્યારના અમે લોકો જે તમારું સાંભળીને સાયન્સમાં જ અમારે સમજવું છે કે અત્યારના જે અજ્ઞાન આપણે રિયલ સત્યમાં રિલેટિવ સત્યમાં બાંધ્યું, અજ્ઞાનતામાં બાંધ્યું આટલા વર્ષોથી, હવે એ આપણને ખબર નથી અનાદિથી કેટલા વખતોથી બાંધ્યું છે. તો અત્યારના કરંટમાં તો બીજું કાંઈ બધું જ ભૂલી ગયો છું, ખાલી એક જ લક્ષ રાખું છું કે હું શુદ્ધાત્મા છું અને મારી મન વચન કાયા એથી મુક્ત છું, અને એ બધી મન વચન કાયા એ કુદરતી રચના છે, કુદરત ચલાવે છે અને કુદરતના કાનૂનથી ચાલે છે. બસ આટલું જ કરું છું, એટલે મારે બીજું કઈ હવે જાણવું નથી, કરવું નથી. એટલા માટે થોડુંક આ બધું બરાબર છે. સમય કેટલો લાગશે એ બી નથી વિચાર કરો. ના ના, બરાબર. બે જ વસ્તુ, હું કોણ છું ને કરે છે કોણ, આ બે જ વસ્તુ આપણું જ્ઞાન અને દર્શન રૂપે શુદ્ધ હોવી જોઈએ. બસ આ જ કરું છું અને આને આશીર્વાદ આપો અને સાયન્સ ના દૃષ્ટિએ બધાને આપણા મેસેજ ને બધું કરાવું છું, મોકલાવું છું. લોકડાઉન ના હિસાબે જવાતું નથી પણ બધાને ફોલોઅપ કરાવું છું, એટલી આશીર્વાદ. બહુ સરસ. નહીં બસ, મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. ખૂબ પ્રગતિ કરો આપ પણ અને બીજાને પણ આપની સુવાસનો લાભ આપો. બરાબર. જય જય સચ્ચિદાનંદ. બોલો કેતનભાઈ. કેતનભાઈ બોલો. જય સચ્ચિદાનંદ સ્વામી. સ્વામીજી જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જરા સહજતા વિશે સમજાવજો ને. સહજતા વિશે. સહજતા એટલે પણ શું સહજતા? એમ કયા રેફરન્સ થી? આપણે ચરણ વિધિ માં બોલીએ છીએ ને કે દાદા માં કે તમારા જેવી સહજતા અમને પ્રાપ્ત થાઓ. હા, એના વિશે થોડું સમજાવજો. સહજતા એટલે શું? જયારે તમને કોઈ પણ અવસ્થા માલિકી ને કરતા ભાવ વગર દેખાય, અને માલિકી ભાવ ને કરતા ભાવ વગર ક્યારે દેખાય? કે તમને અવસ્થા કુદરતી રચના સ્વરૂપે દેખાય, તો તમારું જ્ઞાન દર્શન સહજ થઈ જાય. અને જો તમને કુદરતી રચના ન દેખાય તો તમારું જ્ઞાન કરતા ભાવ ને માલિકી ભાવ થી અસહજ થઈ જાય, જેના આધારે કર્મ બંધાય, એ કર્મ ના આધારે જન્મ મરણ ના ચક્કર ચાલુ રહે. બહુ વખતે દર્શન નો લાભ મળ્યો. ના ના, કઈ હા, કુદરતી રચના પરિણામી છે ને દરેક દરેક વ્યક્તિ ને કુદરતી રચના પરિણામી છે, જે ચારધુન ચર્ચ છે એટલે. પણ એ લિમિટેડ પણ છે, પરિમિત પણ છે. દરેકની કુદરતી રચના એની લિમિટેડ હોય, એની લિમિટમાં હોય કે બદલાતી રહે. લિમિટ શબ્દને કયા રેફરન્સ થી યુઝ કરો છો તો મને ખબર પડે કે તમે લિમિટ શબ્દને કઈ રીતે પ્રેઝન્ટ કરવા માંગો છો. લિમિટ ઇઝ અ વર્ડ, પણ તમે કઈ રીતે પ્રેઝન્ટ કરવા માંગો છો? એટલે સૂક્ષ્મતા એ કરીને કુદરતી રચના જોઈએ તો અમુક લેવલ સુધી કુદરતી રચના જોઈ શકીએ અને પછી ના જોઈ શકીએ, એવા એના લિમિટેશન હોય કુદરતી રચના જોવામાં. એટલે આપણું જ્ઞાન દર્શન જેટલું પૂર્ણ હોય એટલું આપણું વિઝન થીક હોય, અને જેટલું જ્ઞાન દર્શન હાઈ લેવલ નું હોય એટલું શાર્પ થાય, તો જેનામાં જેની વસ્તુ જોઈ શકાય. અચ્છા, એટલે એના લિમિટેશન આપણા જ્ઞાન દર્શન ના આધારે. દર્શન ઓફકોર્સ દર્શન ના લિમિટેશન ના આધારે છે. રાઈટ એને કે રેન્જ ઓફ યોર ડેવલપમેન્ટ. બરાબર. અને બીજો પ્રશ્ન છે આ કે જ્ઞાતા દ્રષ્ટા અને પરમાનંદી, તો જેટલું આપણું જ્ઞાતા દ્રષ્ટા પણ ખુલ્લું થાય
એટલું પરમાનંદ પણ ખુલ્લું થાય, તો પરમાનંદ પણ જે સ્વભાવ છે એ પ્રતિષ્ઠિત આત્માનો હોય. એટલે એ સમજાવો, જ્ઞાતા દ્રષ્ટા પરમાનંદી જે શબ્દ વાપર્યો છે એ અત્યારે જ્ઞાતા દ્રષ્ટા અને પરમાનંદી શબ્દ અત્યારે પ્રતિષ્ઠિત આત્મા લેવલે લાગે, કારણ કે જેમ જેમ પુરુષાર્થ કરીને મન વચન કાય ની અવસ્થા માત્ર ને કુદરતી રચના તરીકે જોશો એમ તમે મન વચન કાય થી મુક્ત રહી શકશો. મન વચન કાય નું માલિકી ભાવ ને કરતા ભાવ રહેશે નહીં, ને એ રીતે તમે તમારો દેહાધ્યાસ તૂટતો જશે. એ તમારો દેહાધ્યાસ થી મુક્ત રહ્યા એનો આનંદ કહેવાયો. એ મૂળ આત્માનો આનંદ નથી, પણ દેહાધ્યાસ થી મુક્ત રહ્યા, કરતાપણા ને માલિકી ભાવ થી મુક્ત રહ્યા એનો આનંદ છે. બરાબર, બહુ સરસ. હવે એક આશીર્વાદ આપવાના છે, વ્યવહારિક વાત કરી દઉં. મારા હસબન્ડ ને છે ને બુધવારે બાયપાસ સર્જરી કરાવી છે. આપણે જે મન બુદ્ધિ ચિત્ત અહંકાર વાણી અને કાયા જે આપણું ડિસ્ચાર્જ છે, જે આખું પેકેજ જે આપણું ડિસ્ચાર્જ નું પેકેજ છે, પ્રતિષ્ઠિત આત્મા છે. હા, એ જ્ઞાન, હા, એ જે જ્ઞાન પ્રકાશ છે એ પ્રતિષ્ઠિત આત્માનો જ્ઞાન પ્રકાશ છે કે મૂળ આત્માનો? જ્ઞાન પ્રકાશ મૂળ આત્માનો હોય, અને એ પ્રકાશ ની અંદર પ્રતિષ્ઠિત આત્માનું જે ડેવલપમેન્ટ છે, જે બુદ્ધિ છે, એ બધું જે પ્રકાશ છે એ એનું પોતાનું છે. બરાબર. પણ એનું પોતાનું મૂળ આત્માના જ્ઞાન પ્રકાશ વગર કામ કરી શકે નહીં. નહીં, બરાબર બરાબર. મૂળ પ્રકાશ આત્માનો, એ આત્માનો પ્રકાશ અત્યારે તમારા ડેવલપમેન્ટ પ્રમાણે તમે યુઝ કરી શકો છો. રાઈટ. જેમ મૂળ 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 પૈસા રિઝર્વ બેંક છાપે છે, પણ તમારી પાસે છે એટલો તમે ઉપયોગ કરી શકો છો. રાઈટ, બરાબર. ઓકે. અને મૂળ આત્મા અને પ્રતિષ્ઠિત આત્માની વચ્ચે જે આવરણ છે, ઘાતી કર્મ નું કહેવાય. ઘાતી કર્મ, યુ આર રાઈટ, રાઈટ. ચાર જે ઘાતી કર્મ છે એ આવરણ જયારે બધા તૂટી જાય ત્યારે પછી કેવળ દર્શન કે કેવળ જ્ઞાન. ચાર આવરણ તૂટે તો કેવળ જ્ઞાન કહેવાય, અને ત્રણ કેવળ દર્શન કહેવાય. બરાબર. અને બીજું કે વેદનીય કર્મ માના ગર્ભમાંથી હોય કે જન્મ પછી હોય? માતાના ગર્ભમાંથી જ હોય વેદનીય કર્મ. યસ. અને વેદનીય કર્મ ની માતાના ગર્ભમાં તો વેદના છે, અને વેદના બધી બેભાન અવસ્થામાં ભોગવે છે, જેમ રાતે સપનામાં લગ્ન પરણે પરણે ને એના જેવું છે. એના જેવું, બરાબર. સપનામાં પરણે એટલે કોઈ ખર્ચો જ નહીં, બરાબર. એવું એને માના ગર્ભમાં પણ દુઃખ તો છે, પણ એ વ્યવહાર અવસ્થામાં છે. બરાબર. અને વેદનીય કર્મની ક્વોન્ટિટી ને આધારે આયુષ્ય કર્મ નક્કી થાય એવું કહી શકાય? વેદનીય કર્મ ને આધારે આયુષ્ય કર્મ નક્કી થાય એ વાત સાચી છે. વેદનીય એમાં બે ભાગ આવે, અસાતા અને સાતા. અસાતા અને સાતા, બરાબર. ધેટ્સ ઈટ. કરેક્ટ કરેક્ટ, યુ આર રાઈટ. એના આધારે આયુષ્ય કર્મ છે. એટલે વેદનીય કર્મ જેટલા હોય એના આધારે આયુષ્ય કર્મ નક્કી થઈ જાય. રાઈટ રાઈટ રાઈટ, બરાબર. હા હા હા, આપણે જ પૂછવું હતું. જય સચ્ચિદાનંદ. ઓકે ઓકે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. કમલેશભાઈ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. હા સ્વામીજી, મેં જે પ્રયાસ કર્યો છે, આપણે વિજ્ઞાનના ઉપયોગ માટે આપ જે કહો છો કુદરતી રચના, કુદરતી કાયદો અને છ તત્વ, એમાં મેં પ્રેક્ટિકલ એક એક્ઝામ્પલ લીધો સ્વામીજી, એક જમવા માટેનો કે નાસ્તો કરવા માટેનો. તો સ્વામીજી મારો પ્રશ્ન એ જ છે કે આ બધું જે લાઈક મેં તૈયાર કર્યું છે એ બધું યોગ્ય છે કે નહીં, અને કદાચ એમાં અયોગ્ય કંઈ હોય તો એમાં જરા સુધારો વધારો કરવો વિનંતી સ્વામી. એક તો એટલે બરાબર છે, એટલે આમાં કેવું છે કે બધું આ બધી આહાર સંજ્ઞા છે એને આપણે ફૂડ તરીકે પણ લીધું છે, ને આહાર સંજ્ઞાને ગ્રહણ તરીકે પણ લેવાય. આ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એ પણ આહાર જ ગ્રહણ કરે છે અજ્ઞાનતાને આધારે.
બરોબર છે, પેલો આહાર છે, આ આહાર છે, બધું આહાર છે. આહાર એટલે ગ્રહણ કરવું, આ જગત નું રિલેટિવ સત્ય અજ્ઞાનતાને આધારે ગ્રહણ કરવું એને આહાર કહેવાય. હવે એ આહાર ની અંદર જ્યાં જ્યાં આપણા જ્ઞાન દર્શન માં કમી છે બસ ત્યાં આપણી જવાબદારી ઉભી થાય છે. એટલે કે જે ગ્રહણ થાય છે એ ગ્રહણ નું કર્મમાં રૂપાંતર કયા દ્વારા થાય છે? તમારા જ્ઞાન દર્શન ને કારણે. બરાબર છે. આંખે જોયું, આંખે આંખ ઇઝ અ ઇન્સ્ટ્રુમેન્ટ, જેને અવસ્થાને જોઈ. અને જોયેલી અવસ્થાની પ્રોસેસ કોને કરી? તો કે જ્ઞાન દર્શને. બરાબર. એના આધારે ચાર્જ કરે છે અથવા તો મુક્ત રહી શકે છે. રાઈટ, બરાબર સ્વામી, સમજાય? સ્વામીજી એને એક્ઝામ્પલ તરીકે લીધું. આપણે એક આ તો એક ઇન્દ્રિય છે, એવું જ બધા દરેકે દરેક પાંચે પાંચ ઇન્દ્રિયો લાગુ પડે છે. કુદરતી રસ્તામાં આપણે શું શું જોવું જોઈએ, પછી કુદરતી કાયદામાં આપણે શું કરવું જોઈએ, અને આપણે છ તત્વો માં જોવું હોય તો કઈ રીતે આપણે જોવું જોઈએ, એ વાતમાં આખું થોડું એ કરીને આખું તૈયાર કર્યું છે સ્વામીજી. એક પાંચ એક મિનિટ લાગશે સ્વામીજી. મેરા એક પ્રશ્ન હૈ, મુજે યે કાફી સાલોં સે ક્યુરિયોસિટી હૈ કે વી આઈ એમ મેડિકલ ફિલ્ડ મેં હું, મેં ઇસ કારણ સે ઇતના વિજ્ઞાન સે સંબંધિત નહીં હૈ, લેકિન જો શરીર કા સાયન્સ હૈ ઉસસે સંબંધિત ક્વેશ્ચન હૈ યે. તો શરીર જો कैसे वर्क कर रहा है, इसकी फंक्शनिंग क्या है, तो इसको हम मेडिकल साइंस में एक तरह से समझते हैं, लेकिन वेदांत के अंदर और आयुर्वेद के अंदर शरीर को जो बताया गया कि वे स्थूल शरीर है, सूक्ष्म शरीर है और कारण शरीर है. okay. और फिर उसमें बताया कि जो है स्थूल शरीर तो समझ में आता है कुछ, की जो दिखता है हमको स्थूल शरीर है. जी. और जो वाणी निकल रही है वो स्थूल भाग में निकल रही है. okay. लेकिन जो ये सूक्ष्म शरीर है और कारण शरीर है, तो एक इसमें बताया कि भी जो है जो स्थूल शरीर है वो सूक्ष्म मैटर, स्थूल मैटर से बनता है जो कि दिखाई देता है, और जो सूक्ष्म शरीर है वो सूक्ष्म मैटर का बना हुआ है, और जो कारण शरीर है वो और भी उससे भी सूक्ष्म मैटर है उसका बनता है. तो ये जो सूक्ष्म शरीर है और कारण शरीर है, इसका थोड़ा सा मुझे ठीक से मतलब मैं मेडिकल साइंस के हिसाब से उसको कोरिलेट करने की समझने की कोशिश करता हूँ, तो कैसे समझा जाए? प्रश्न थोड़ा सा डिटेल्ड है, अगर टाइम नहीं है तो बाद में भी ले सकते हैं इसको. नहीं, मैं शॉर्ट में ले लूं, शॉर्ट में ले लूं, डिटेल में नेक्स्ट टाइम लेंगे. ओके ओके, वेरी सिंपल बात है ये. आपका जो प्रश्न है वेरी सिंपल है, मैं आपको एग्जांपल दूंगा तो आप समझ जाओगे. जी, जैसे मोबाइल होता है, वो मोबाइल स्थूल है या सूक्ष्म है? स्थूल है. स्थूल है. वो स्थूल मोबाइल काम कैसे करता है? सूक्ष्म से. जी, कोई व्यक्ति आपको फोन करता है, आपका मोबाइल तो कोडलेस है, मैसेज कैसे आता है? वो सूक्ष्म है. और मैसेज करने वाला जो है वो प्रोसेस है. मैसेज करने वाला, मैसेज करने वाला है, वो प्रोसेस है, प्रोसेस करने वाला. आपको नहीं दिखता है. जी, आपको जी. उनकी अवस्था दिखती है, उन्होंने जो मैसेज बनाया फिर भेजा, फिर आपके मोबाइल में आया, वो आपके लिए स्थूल हो गया. तो स्थूल हो गया तो आपने देखा ये फलाने व्यक्ति ने मेरे को मैसेज दिया, मगर जब उन्होंने मैसेज प्रिपेयर किया तब भी आपने नहीं देखा, जब मैसेज सेंड करके यहाँ तक आया आपके मोबाइल में तब भी आपको मालूम नहीं हुआ, आने के बाद जब आपने ओपन किया तब मालूम हुआ. जी, तो ओपन होने से पहले की सब प्रक्रियाएं सूक्ष्म है और कारण है. जी, मैसेज बनाया वो कारण है, मैसेज भेजा वो सूक्ष्म है, और मैसेज रिसीव किया वो स्थूल है. okay. ऐसे कर्म बनाया कॉज, कॉज वो कारण है,
कर्म बन के कुदरत के पास गया और साइंटिफिक सर्कमस्टांसेस एविडेंस बने, वो सूक्ष्म है, वो हम नहीं देख सकते। मगर अवस्था का जो रिलेटिव फॉर्म है जिससे संजोग बना फुल फॉर्म में, वो हम सफरिंग कर सकते हैं, देख सकते हैं, अनुभव कर सकते हैं। जो मैंने पहले भी अभी आज सत्संग में समझाया मैंने कि किस प्रकार से काम करता है, तो हम जो देखते हैं तो वो तो स्थूल है, उसके पीछे कुदरत का कानून सूक्ष्म है। और जब आपने कॉज डाला था तब वो क्या था, वो आपकी स्थूल सूक्ष्म और कारण, तो वो कारण था। कारण भी आज हमको नहीं मालूम है, फिर कुदरत का कानून कैसे काम करता है वो भी नहीं मालूम, मगर जब रिजल्ट मिला इतना ही हमको मालूम है, तो वो स्थूल है। जैसे आज एज अ डॉक्टर आपको मालूम है कि ये व्यक्ति की जो बॉडी है उसमें बीमारी है। क्या बीमारी है? तो कि इसका ये पार्ट ठीक तरह से काम नहीं कर रहा है, और इसीलिए आपको उसको जजमेंट लेके, उसको स्कैन करके, आपने एग्जामिन करके फिर उसको दवा दिया और आपको उसको रिपेयरिंग करने का आपने प्रयास किया। अभी आपको मालूम नहीं है कि ये जो डैमेज हुआ वो कैसे हुआ, वो आपको नहीं मालूम है। अच्छा, पेशेंट को भी नहीं मालूम है। कोई कहेंगे कि भी नहीं आप सिगरेट पीते हैं तो कैंसर होगा, तो कई लोग कहते हैं कि ये तो सिगरेट नहीं पीता है तो भी उसको कैंसर है, और जो जिंदगी भर सिगरेट पीता है उनको कैंसर नहीं है, ये भी आपको मालूम है। अगर 1+1=2 होता है तो ऐसा नहीं होना चाहिए। इट मींस देयर इज अनदर साइंटिफिक सर्कमस्टांसेस, एविडेंस इज बिहाइंड बट वी कैन नॉट विजुअलाइज एज पर अवर लिमिटेड विजन। आप डॉक्टर हैं और आपके पिताजी हैं, उनको भी आप दवा दे सकते हैं और रिपेयर करने का प्रयास कर सकते हैं एज अ डॉक्टर, पर यू कैन नॉट गिव द गारंटी कि रिपेयर होगा ही, ऐसा नहीं बोल सकते हैं जी। दैट्स इट। तो ये सूक्ष्म कारण है जो हम एबल होते हुए भी नहीं कर सकते बिकॉज ऑफ अवर लिमिटेशंस, क्योंकि कुदरती कानून के आगे किसी की नहीं चलती है। आप कहोगे अभी दर्दी स्वस्थ हो गया, मैंने मेडिसिन दिया और ट्रीटमेंट हो गया, अभी ये दर्दी नॉर्मल हो गया, बस 24 घंटे में उसको वहां से हॉस्पिटल में से मैं उसको छुट्टी दे दूंगा 24 घंटे में, लोग भी बहुत खुश हो गए, एक दिन में एग्जामिन में रखता हूं मेरे साथ, और दूसरे दिन उसको श्वास बंद हो गया, अटैक आया, एक्सपायर हो गया, अभी आप क्या करोगे? तो ये जो सूक्ष्म कारण है वो आप नहीं, जो सर्कमस्टांसेस है वो आप नहीं देख सकते हैं। लेकिन इसमें जो सूक्ष्म शरीर की जो बात आती है उसके अंदर ये जो मेंशन करते हैं कि भी उसमें पांच जो हमारी आंख है वो तो स्थूल में चली गई, लेकिन उसके पीछे आंख की जो ज्ञानेंद्रिय है उसको सूक्ष्म में बताया, इस तरह से पांच ज्ञानेंद्रियां, पांच कर्मेंद्रियां, पांच प्राण और मन बुद्धि चित्त अहंकार, ये 19 चीजें इन्होंने सूक्ष्म शरीर के अंदर बताई है। तो ये जो प्राण क्या है और जो आंखों के पीछे की जो ज्ञानेंद्रियां है ये क्या है और कर्मेंद्रियां ये क्या है, ये मैं थोड़ा समझने की कोशिश कर रहा हूँ कि ये कैसे है और क्या। नेक्स्ट टाइम मिलेंगे, बहुत लंबा हो जाएगा। हाँ ठीक है, ठीक, प्लीज, ओके जी। हाँ नहीं, बिल्कुल ठीक। जय सच्चिदानंद। यस, अभी और कोई लास्ट क्वेश्चन है तो प्लीज, ओनली वन क्वेश्चन। नहीं, हो गया स्वामी जी। ओके ओके फाइन, तो अभी प्रार्थना करते हैं। ओके, यहाँ सब महात्मा बैठे हैं। हे अंतर्यामी परमात्मा, आप दरेक जीव मात्र मा विराजमान छो, तेमज मारा मा पण विराजेला छो, आपनु स्वरूप तेज मारु स्वरूप छे, मारु स्वरूप शुद्धात्मा छे। हे शुद्धात्मा भगवान, आपने अभेद भावे अत्यंत भक्ति पूर्वक नमस्कार करूछु,
અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું, તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.